યસ, ચાલો હું ટેસ્ટ કરું છું આશીષ સર. યસ, લાઈવ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. થોડું પેપર અમારા હાથમાં લેટ આવ્યું છે, બહુ જ સિટીમાં ટ્રાફિક હતો આજે. 12th સાયન્સ બી ગ્રુપના બધા જ વિદ્યાર્થીઓના જે મેઇન સબ્જેક્ટનું લાસ્ટ પેપર પૂરું થઈ ગયું મેથ્સનું. બધા વિદ્યાર્થીઓ ફટાફટ જોઈન્ટ થશે. યસ, રાઈટ. તમારા જે મેઇન સબ્જેક્ટ પૂરા થયા, બી ગ્રુપ વાળાએ એપ્રિલ ફૂલ મનાવી લીધું હતું, તમારું રહી ગયું. આજે ફ્રેન્ડ સાથે એન્જોય કરો પેપર ચેક કરીને, કેટલા માર્ક્સ આવે છે બરાબર કાઉન્ટ કરીને. આના પછી તમારી જે કંઈ સબ્જેક્ટ, લેંગ્વેજ સબ્જેક્ટ ને અધર સબ્જેક્ટ જેને આપણે કહીએ છીએ, એની એક્ઝામ હવે બાકી છે. 9/4 તમે એમાંથી પણ ફ્રી થઈ જશો. પછી તમારે યસ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, ગુજકેટની તૈયારી કરવાની છે. ચાર્વિક એકેડેમિયાના 7 પેપર તમને ફ્રી મળવાના છે. બંને સેન્ટર ઉપરથી, રાજકોટ અને જુનાગઢ બંને સેન્ટર ઉપરથી તમને ગુજકેટના જે 18/4 ના તમારી ગુજકેટ છે, ગુજકેટ ડેટ બધા જ વિદ્યાર્થી મિત્રોને યાદ હશે. આજનો દિવસ તમને એન્જોય નો આપી જ દઈએ છીએ, કોઈ વાંધો નહીં. પેરેન્ટ્સને પણ કહી દો થોડા રિલેક્સ થાવ આજે, પણ ગુજકેટ ડેટ આપણે ભૂલવાની નથી. કોઈ પણ ગ્રુપ હોય, એ ગ્રુપ હોય કે બી ગ્રુપ હોય, બંનેને ભૂલવાની નથી. એના માટે ટીમ ચાર્વિક તમારા 7 પેપર, અત્યારે પણ અમારી ટીમ પરફેક્ટ એના વિડિયો સોલ્યુશન્સ, તમને એમાં અલગ અલગ એનાલિસિસ કેવી રીતે અપાય, બધી જ તૈયારીઓ ચાલુ છે. આ સિવાય એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે પણ અમે ખાસ એનાઉન્સમેન્ટ આજે કરીએ છીએ. JEE મેઇન માટે ચાર્વિક એકેડેમિયા ફર્સ્ટ ટાઈમ ક્રેશ બેચ લઈને નીટની જેમ જ આવી રહી છે. યસ વિદ્યાર્થીઓ, તમારા માટે એક આ ખુશ ખબર છે. JEE મેઇનના સ્ટુડન્ટ માટે ચાર્વિક એકેડેમિયા ફર્સ્ટ ટાઈમ 30 ડેઝની ક્રેશ બેચ લઈને આવી રહી છે, જેની અંદર તમે જે ફર્સ્ટ એટેમ્પ્ટ કરશો, જે તમારો આ જ મંથમાં છે, એ અને એના પછીનો નેક્સ્ટ એટેમ્પ્ટ, જે સેકન્ડ એટેમ્પ્ટમાં પણ તમે જે એક્ઝામ આપશો, એ બધાની તૈયારી તમને વ્યવસ્થિત કરાવવામાં આવશે આ પ્રોગ્રામમાં. અમે જે 30 ડેઝ છે ને, એ તમારી ફર્સ્ટ ટ્રાય થી સેકન્ડ ટ્રાય વચ્ચેના ગણ્યા છે. ફર્સ્ટ ટ્રાય જે તમે આપશો, એ જે અત્યારે આપણી પાસે ગુજકેટ પછી જે થોડા દિવસ બચશે, એ પણ અમે તમને ફ્રી કરાવશું. રાઈટ? તો તૈયાર થઈ જાવ. એનું એનાઉન્સમેન્ટ થોડાક જ દિવસમાં ચાર્વિક એકેડેમી ઉપરથી તમને બધી જ લિંકો મળશે. જે કોઈએ હજી પણ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય, સબસ્ક્રાઇબ કરી રાખે, નોટિફિકેશન બેલ આઇકોન પર ક્લિક કરી રાખો. તમને આ જે કંઈ આવા એજ્યુકેશનલ ન્યૂઝ કે જે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય, એ તમને મળતા રહે એના માટે. રાઈટ? કપિલ સર આવી રહ્યા છે, આપણા મેથ્સના ટીચર. આવો સર. ટાઈમ આપણને થોડોક ટ્રાફિકમાં જે કંઈ નડ્યો, મેં બાળકોને કહી દીધું છે. કેવું છે સર પેપર? પેપર આમ તો એવરેજ છે. થોડાક એમસીક્યુ માં થોડીક સ્પીડ જેને રાખી હશે, એને લગભગ સર 50 એમસીક્યુ થઈ ગયા હશે. ઓકે. જેને સ્પીડમાં સોલ્યુશન નથી કર્યું, ઓકે, પછી પ્રેક્ટિસમાં ક્યાંક થોડોક અભાવ રહી ગયો હોય, રાઈટ, કે જેને લીધે સ્પીડમાં 50 એમસીક્યુ સોલ્વ ન થયો હોય, એને કદાચ ક્યાંક થોડીક મુશ્કેલી આવી હોય. બાકી ઓલ ઓવર પેપર થિયરીનું તો બહુ સરળ છે. અને મોસ્ટલી સર પેપર થિયરીનું પેપર સર કેવું લાગે છે કે એને ટાઈમ લિમિટમાં પૂરું થઈ ગયું હશે? થિયરીમાં જેને વ્યવસ્થિત લખાણ સાથે કર્યું છે, જેમ કે આપણે એને ટેકનિક આપીએ કે ભાઈ આ રીતે જ લખાણ કરવું જોઈએ, રાઈટ, એ રીતે જેને કર્યું છે, જે રીતે બોર્ડના પેપર ચેક થતા હોય, એ રીતે જેને વ્યવસ્થિત લખાણ કર્યું છે, યસ, એટલે કોન્સેપ્ટ ક્લિયર છે. અને થિયરીનું પેપર તો 100% બહુ સરળ લખ્યું છે. રાઈટ. પણ એમસીક્યુ માં તો ટાઈમ ઘટ્યો હશે. એમસીક્યુ માં મિત્રો તમને ખબર જ છે, ફિઝિક્સ અને ફિઝિક્સ અને મેથ્સ બંને ભાઈ જેવા સબ્જેક્ટ છે, અને બંનેના એમસીક્યુમાં ટાઈમ ઘટે જ છે. પ્રેક્ટિસ તમારી જોઈએ, તમારા કન્સેપ્ટ ક્લિયર જોઈએ. રાઈટ? તો એના માટે પણ અગેન અમે કહીએ છીએ, ચાર્વિક એકેડેમીની ટીમ રેડી છે. તમારી હવે જે 2 મેઇન એક્ઝામો છે, જેને આપણે એન્ટ્રન્સ એક્ઝામો કહીએ છીએ, ગુજકેટ અને JEE મેઇન, એના જેવી બીજી ઘણી એક્ઝામો એ ગ્રુપના સ્ટુડન્ટ આપી શકે.
એ પણ આપણે ધ્યાનમાં રાખશું જ. એના માટે ચાર્વિક એકેડેમિયાની અમારી સાઇટ, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સર ટાઈમ આપણે 5-7 મિનિટ લેટ પડ્યા છીએ, ચાલુ કરી દઈએ. રાઈટ, ચાલો વિદ્યાર્થી મિત્રો, બી રેડી. તો ફરી પાછું ગુડ આફ્ટરનૂન બધા વિદ્યાર્થી મિત્રોને. આજે આપણે મેથ્સનું પેપર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે તમે લોકોએ ખૂબ જ એન્જોય કર્યું હશે 2 વર્ષ દરમિયાન મેથેમેટિક્સ. જેણે એન્જોય કર્યું છે એના માટે એમસીક્યુ તમને ખ્યાલ જ છે કે એમસીક્યુમાં જેણે સ્પીડથી સોલ્વ કર્યા છે એને 50-50 એમસીક્યુ સોલ્વ થઈ જ ગયા હશે, અને એવી અપેક્ષા અમે રાખીએ કે તમારું રિઝલ્ટ ખૂબ જ સારું આવે. તો આપણે ફટાફટ જરાક આછરી ઝલક જોઈ લઈએ પેપરની. પેપર આમ જોવા જઈએ તો ગયા વર્ષના પેપરની સરખામણીએ એ થોડુંક લેન્ધી કહી શકાય, બહુ થોડુંક જ. પણ જેણે પ્રેક્ટિસ કરેલી છે, મેં હમણાં વાત કરી એમ અને સરે જેમ વાત કરી એમ, જેણે પ્રેક્ટિસ કરેલી છે અને પ્રોપર વેથી પ્રિપેરેશન કરેલી છે એના માટે પેપર કદાચ બહુ ડિફિકલ્ટ નથી. તો ચાલો મિત્રો આપણે પેપર તરફ નજર નાખીએ. તો મારી પાસે જે પેપર છે એ મુજબ ફર્સ્ટ ક્વેશ્ચન, આમ તો ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ એના આપણે કમ્બાઈન ચર્ચા કરીએ છીએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન સંભાવનાને લગતો મારી પાસેના પેપરમાં છે. ટેક્સ્ટ બુકનો જ ક્વેશ્ચન છે, તમે જોઈ શકો છો. ઇફ A and B are two events, first question, such that A subset B and probability of B is not equal to 0, then which of the following is correct? તો આ ટેક્સ્ટ બુકનો જ ક્વેશ્ચન છે, તમને આનો આન્સર ખ્યાલ છે. પ્રોબેબિલિટી ઓફ A વેર B તમને ખ્યાલ છે 0 થી 1 ની વચ્ચે હોય, તો તમે એના આધારે ટેક્સ્ટ બુકના આધારે જ એનો આન્સર મેળવી શકો. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 2, એ પણ પ્રોબેબિલિટીને ધ્યાનમાં રાખીને છે. જુઓ બરાબર, આ પણ ટેક્સ્ટ બુકનો જ ક્વેશ્ચન છે. મજાની વાત એ છે, એમાં એવું છે કે પ્રોબેબિલિટી ધેટ અ સ્ટુડન્ટ ઇઝ નોટ અ સ્વિમર, એટલે કે તરવૈયો નથી ગુજરાતીમાં, તો એની સંભાવના 1/5 છે. તો પ્રોબેબિલિટી ધેટ આઉટ ઓફ 5 સ્ટુડન્ટ્સ 4 આર સ્વિમર ઇઝ વોટ, એટલે કે 5 વિદ્યાર્થીઓ પૈકી 4 વિદ્યાર્થીઓ એ સ્વિમર એટલે કે તરવૈયા હોય, એની સંભાવના શું હોઈ શકે? તો આ એમસીક્યુમાં તમને ખબર છે કે અહીંયા આપણે ઉલટું કરી નાખાય. પ્રોબેબિલિટી સ્વિમર હોવાની એટલે કે તરવૈયો હોવાની, એને આપણે સફળતા ગણી નાખીએ તો નોટ અ સ્વિમર એની તમને આપેલી છે. તો જો હું સ્વિમર હોય એટલે કે તરવૈયો હોય એને જ હું સફળ ઘટના કહી દઉં, તો તરવૈયો ન હોય ને એ નિષ્ફળ ઘટના થઈ ગઈ 1/5. આ જ્યારે તમે એમસીક્યુ સોલ્વ કર્યો હોય ત્યારે તમને ખબર હોય કે આવું થાય ત્યારે નિષ્ફળ ઘટનાની સંભાવના આપી દીધી હશે, તો બોર્ડમાં આટલો એ લોકો ચેન્જ કરશે અને p બરાબર 4/5 મૂકી દો અને હવે તમારી પાસે સૂત્ર તૈયાર જ છે. બર્નૌલી પ્રયત્નો ખૂબ જાણીતું સૂત્ર છે. આ સૂત્ર તમે મૂકી દો એટલે તમારાથી એમસીક્યુ સીધો સોલ્વ થઈ જશે. માત્ર આટલું જ કરવાનું હતું. ત્યાર પછી ત્રીજો એમસીક્યુ, એ તો ખૂબ સરળ છે. જુઓ, a random variable x has the following probability distribution. રેન્ડમ વેરિયેબલ એટલે મિત્રો યાદચ્છિક ચલ. તો યાદચ્છિક ચલ x નું એક સંભાવના વિતરણ રેડીમેડ તૈયાર આપેલું છે. તો તમને ખબર છે કે આના માટે ત્રીજા એમસીક્યુમાં તો સિગ્મા px = 1, ખાલી આટલું જ કરવાનું હતું તમારે. આ પણ ટેક્સ્ટ બુકનો જ ક્વેશ્ચન છે. હું આ વાત ઘડી એટલે રિપીટ કરું છું કે જેથી કરીને નેક્સ્ટ આવનારી ગુજસેટ પરીક્ષા માટે તમે પ્રિપેર થઈ જાઓ. તો સિગ્મા px 1 કરશો એટલે આ બધાનો સરવાળો તમને ખ્યાલ છે k + 2k + 2k. આ માત્ર એમનેમ કાઉન્ટ કરતા જાવ તો પણ તમને ખ્યાલ આવી જાય. +3k + k² + 2k² અને +7k² + k. તો આના બરાબર 1 લઈ એટલે બહુપદી વિસ્તરણનું માત્ર સાદરૂપ આપી દો એટલે તમને k ની વેલ્યુ સીધી મળી જશે. આ પણ ટેક્સ્ટ બુકનો દાખલો તમને યાદ હશે, k = 1/10. આ તમે ગણેલો હશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે એ ખૂબ જ થોડોક ચેન્જ કરેલો છે. જેણે ટેક્સ્ટ બુક વ્યવસ્થિત કરેલી છે એના માટે આવું કંઈક વિધેય આપેલું છે, અને આ ટેક્સ્ટ બુકનો જ સ્વાધ્યાય 1.2 નો એમસીક્યુ છે. તમને ખ્યાલ હશે, આની ઘાતમાં 1/3. જમણી બાજુના પેજ ઉપર આ ક્વેશ્ચન છે, તમને ખ્યાલ હશે ટેક્સ્ટ બુક જોશો એટલે. હવે તમારો પ્રશ્ન છે ને એ કંઈક આવો હતો, f(f)(x) તમને આવું પૂછેલું છે અને ટેક્સ્ટ બુક ની અંદર f(f)(x) પૂછેલું છે. જે વિદ્યાર્થીઓ આ ગણેલો છે એને ખ્યાલ જ છે કે આ બંનેનું સંયોજન x થાય અને આ બંનેનું ફરી પાછું વિધેયમાં સંયોજન મૂકો તો વિધેય પોતે જ જવાબ તરીકે મળી જશે. તો એ બહુ સિમ્પલ હતું. ત્યાર પછીનો એમસીક્યુ નંબર 5. આ તો મિત્રો ખૂબ જ ચવાઈ ગયેલી વાત છે
કે ભાઈ વિધેયની અંદર જો સંબંધ પૂછવામાં આવે તો ગણ 1 2 3 પરનો સંબંધ. I read in the English that let R be the relation in the set 1 2 3 given by one relation. તો આના ઉપરનું રિલેશન R સેટ, તો રિલેશન R કંઈક આ રીતે છે 1 1 2 2 અને 3 3. હવે મિત્રો પહેલા હું ગુજરાતીમાં જરાક ચોખવટ કરી દઉં. તમને ખ્યાલ છે આ જ ગણના દરેક ઘટકને સમાવતો સંબંધ સ્વવાચક એની મેળે છે, સમિત પણ છે. 1 1 એની રિવર્સ પેર ઓર્ડર્ડ પેર ને ચેન્જ કરી નાખો તો સમિત પણ થઈ જશે. પરંપરિત તો હોય જ, યાદ કરો. It means that we may say that is reflexive as well as symmetric and is transitive also. So the right answer is what? That relation is reflexive, symmetric and transitive, and we know that that is the meaning that is an equivalence relation. ગુજરાતીમાં આપણે એને સામ્ય સંબંધ કહીએ છીએ. તો એનો જવાબ સામ્ય સંબંધ આવશે. ત્યાર પછી તો ખૂબ જ આ ક્વેશ્ચનમાં તમે થોડાક મૂંઝાયા હોય એવું બને. Consider one binary operation on set n, and this binary operation defined as it is given that defined as a star b equals to modulus of a minus b. આવું આપેલું છે. આમ તો આને હું બાઇનરી ઓપરેશન કહી ન શકું, તમને ખ્યાલ હશે, કેમ કે તમે જો એ બી પ્રકારની જોડ n માંથી સિલેક્ટ કરશો તો મિત્રો તમારો જવાબ n માં આવશે જ નહીં. તો આ થોડોક એ લોકોએ ટ્વિસ્ટ કરેલો ક્વેશ્ચન છે. અહીંયા મોડ્યુલસ આપી દીધું. જુઓ, જેણે આનું ધ્યાન બરાબર રાખ્યું એને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ મોડ્યુલસ એન ઉપર વ્યાખ્યાયિત નહીં થાય. તો તમે સમજી ગયા ને તમારો સાચો જવાબ, કેમ કે એન ઉપર વ્યાખ્યાયિત જ નથી. તો એ રીતે તમે સોલ્વ. ત્યાર પછી 7મો MCQ હતો માત્ર સિમ્પલ સિલી ક્વેશ્ચન છે. આ તો મને લાગે બધાને આવડી ગયો હશે. tan ઇન્વર્સ x બરાબર y, તો એ પ્રદેશને લગતો પ્રશ્ન છે. ભાઈ tan ઇન્વર્સ x માં x ની કિંમતો મૂકતા જઈએ, y એટલે કે વિસ્તાર મળતો જાય. તો તમને ખ્યાલ છે કે ભાઈ એ -π/2 થી π/2 ની વચ્ચેના દરેક જવાબ આપશે, કેમ કે એનો પ્રદેશ અને વિસ્તાર ને સંલગ્ન વાત છે. ત્યાર પછીનો જે 8મો MCQ છે એની અંદર છે sin ઇન્વર્સ sin 7π/6. તો આ તો ભાઈ ત્રિકોણમિતીય પ્રતિવિધેય છે. તો તમને ખ્યાલ છે આ ત્રિકોણમિતીય પ્રતિવિધેય સોલ્વ કરવું હોય તો 7π/6 પહેલા તો એના પ્રદેશમાં જ નથી ભાઈ. તો આપણે જાણીએ છીએ આને પ્રદેશમાં લઈ આવવા માટે હું આને π + π/6 લખીશ. બરાબર છે ને? હવે જો હું આને π + π/6 લખું તો એઝ પર ઓલ STC તમે જાણો છો, એઝ પર ઓલ STC રૂલ આ થર્ડ ક્વોડ્રન્ટમાં એટલે કે ત્રીજા ચરણમાં છે. અને ત્રીજા ચરણમાં તો સાઇન ઋણ હોય તો આ વિધેય થઈ જશે -sin π/6 અને ઋણ નિશાની વ્યાખ્યા મુજબ બહાર જશે તો -π/6 એ તમારો જવાબ રહેશે. તો મિત્રો આ બધા MCQ તમે નોટ ડાઉન કરી લેજો. ત્યાર પછી છે MCQ નંબર 9. ચાલો જોઈએ. ત્યાર પછીનો MCQ ક્વિકલી આપણે ડિસ્કસ કરી લઈએ. તો MCQ નંબર 9 માં જુઓ, તમને અહીંયા માત્ર એવું આપેલું છે cot ઇન્વર્સ -√3 અને -tan ઇન્વર્સ √3 આપેલું છે. આવું આપેલું છે. તો અહીંયા આપણને ખ્યાલ છે આ MCQ નો સીધો જવાબ તમે લખી શકવા જોઈએ ડાયરેક્ટ. આ સીધી ખબર પડી જવી જોઈએ. -cot ઇન્વર્સ ઋણ હોય તો આને સીધું π - cot ઇન્વર્સ √3 લખી નાખીએ. -tan ઇન્વર્સ √3 માઇનસ નિશાની કોમન કાઢી નાખો. આ π - π/2 છે એટલે જવાબ તમારો π/2. કામ પૂરું. આટલી જ વાર લાગવી જોઈએ. ત્યાર પછીની વાત 10મો MCQ cos tan ઇન્વર્સ x. મિત્રો તમે સીધો ટ્રાયેંગલ દોરી નાખો, ધોરણ 10 નો વિદ્યાર્થી સોલ્વ કરી શકે. tan ઇન્વર્સ x ને તમે થીટા કહી દો તો આને સીધું તમે cos ઇન્વર્સ માં ફેરવી શકો કે નહીં? આ સીધું cos ઇન્વર્સ માં ફરી જશે 1/√1 + x. કટ થઈ જાય 1/√1 + x. જવાબ આવી. તો આટલો જ કાર્યક્રમ છે. ત્યાર પછીનો MCQ 11. એના પછીના MCQ માં શ્રેણિક ઉપર આધારિત છે. શ્રેણિક એ તમને આપેલો છે. મેટ્રિસિસ A is given as sin alpha minus cos alpha and sin alpha. હજુ આ માત્ર એ લોકોએ રમત રમવા માટે આવું કર્યું. sin alpha સામે સામે મૂકી દીધા માઇનસ ને પ્લસ. આવું એટલા માટે કર્યું કેમ કે એને આ પરિણામ જોઈએ છે. a + a' equals to I. તો A મતલબ given matrix A' મતલબ ટ્રાન્સપોઝ ઓફ અ મેટ્રિક્સ અને ઇક્વલ્સ ટુ I એટલે આઇડેન્ટિટી. તો તમને ખબર છે કે આ યુનિટરી મેટ્રિક્સ ને સાથે ખાલી કમ્પેર જ કરવાનું. જેવું તમે કમ્પેર કરશો ને મિત્રો, એ તો લખેલો છે. જો MCQ તમે જ્યારે સોલ્વ કરો ત્યારે ટાઈમ બચાવવા શું કરાય ખબર? આ A આપેલો છે
આમાં જ એડેસ હું એડ કરી દઉં તો આમાં હું એડેસ એડ કરું તો આવું થઈ જાય. પહેલી હાર પહેલો સ્તંભ થઈ જાય, બીજી હાર બીજો સ્તંભ થઈ જાય. અને આને મારે કમ્પેર કરવાના છે એકમ શ્રેણિક સાથે, તો આ થઈ ગયું કમ્પેર. જેવું તમે કમ્પેર કરો આ તો સીધું કેન્સલ થઈ ગયું, લો પૂરું થઈ ગયું. 2 sin alpha equals to 1. હવે આ તો સામાન્ય સ્ટુડન્ટ ને ખબર હોય ને sin alpha હાફ ક્યારે થાય, alpha pi by 6 હોય. તો કામ થઈ ગયું પૂરું. ત્યાર પછીનો એમસીક્યુ નંબર 12. ક્વેશ્ચન છે હા સર. તો પેપર સેટ તમારે સાયન્સમાં પણ સ્ટુડન્ટ આ પેપર સેટ છે 11 હા G706 સેટ. અચ્છા, ઓકે. હા સર. યસ, તમારા લોકો માટે અમે પરમેનન્ટ લખી રાખીએ છીએ. આ પેપર કોડ છે G706. આ કોડનું પેપર સોલ્વ કરી રહ્યા છીએ. તમને સિક્વન્સ ઈઝીલી મેચ કરવાનો. રાઈટ સર? ઓકે ઓકે સર, કન્ટિન્યુ. ભલે સાહેબ. યસ, તો મિત્રો ફરી પાછું જોઈ લ્યો, એ G706 કોડનું પેપર છે. રાઈટ. ઓકે, ચાલો તો આગળ વધશું. તો ત્યાર પછી આપણે 11 એમસીક્યુ કમ્પ્લીટ કર્યા. યસ, એમસીક્યુ નંબર 12. આ જુઓ શ્રેણિકના ગુણાકાર ઉપરનો એમસીક્યુ છે. આ ટાઈપના એમસીક્યુ એ થોડોક આપણી પાસે સમય મગાવી લે એવું છે, એટલે કેમ કે કસરત કરાવશે. તો તમે શું કરશો, આમાં તમે ફટાફટ ગણતરી કરવાનું ધ્યાન રાખશો. x -5 -1, ત્યાર પછી એની સાથે શ્રેણિક છે 1 0 2 0 2 1 અને 2 0 3. એની સાથે એક શ્રેણિક છે, એ સ્તંભ શ્રેણિક છે x 4 1 અને આના ઇક્વલ્સ ટુ શૂન્ય શ્રેણિક. But it means that it is given that the multiplication of 3 different matrices we have. First one is 1 cross 3. તમને ખ્યાલ છે, એટલે કે આ 1 cross 3 એક હાર ને 3 સ્તંભ વાળું, આ 3 cross 3 છે અને આ શ્રેણિક એ 3 cross 1 છે. હવે તમારે કંઈ નહીં કરવાનું, આ પહેલા બે નો ગુણાકાર સીધો કરી નાખવાનો. તો તમને ખબર છે ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ, ફર્સ્ટ રો સેકન્ડ કોલમ, ફર્સ્ટ રો થર્ડ કોલમ. So first row is multiplied with the first column. What happen? X into 1 is x. આ થઈ ગયું 0 અને આ થઈ ગયું -2. પહેલી રો અને પહેલી કોલમ જે આપણે જાણીએ છીએ, ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ. ફર્સ્ટ રો સેકન્ડ કોલમ, આ 0 -10 પૂરું, આ તો 0 થઈ ગયું. આ થઈ ગયું 2x, પછી આ થઈ ગયું -5 અને આ થઈ ગયું -3 into again x 4 1 is 0. તો આ પાછું 1 cross 3 અને આ 3 cross 1, તો બેયને તમે કમ્બાઇનલી મલ્ટીપ્લાય કરી નાખો તો 1 cross 1 તમારો આન્સર આવે. તો પહેલી રો પહેલી કોલમ x into x -2 એટલે ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ સીધું એટલું જ થશે. -10 4 40 સીધું લખું છું, અને માઇનસ એટલે આ પ્લસ કરી નાખીએ. આ થઈ ગયું 2x -8 equals to 0, કેમ કે આ 1 સાથે મલ્ટીપ્લાય થાય પૂરું. હવે તમે માત્ર આને સોલ્વ કરી નાખો. x² -2x -40 plus 2x અને -8, કામ થઈ ગયું પૂરું. આ કેન્સલ થઈ ગયા. x² equals to 48 એટલે કે 16 3s are. તો x equals to plus or minus 4√3 is the right one. તો એ બહુ સિમ્પલ વાત છે. ત્યાર પછીનો એમસીક્યુ છે, એમાં તો સાવ જુઓ તમે, ડિટર્મિનેટ a આપેલો છે. આ પણ થોડોક તમને સ્માર્ટ ક્વેશ્ચન કરેલો હતો. a equals to તમને આવું આપેલું હતું 8 -2 -4 અને 1. હવે તમને કીધું છે કે a ઇન્વર્સ ની વેલ્યુ શું થાય, પણ તમને ખબર છે a ઇન્વર્સ માટે એડજોઇન્ટ a અપોન ડિટર્મિનેટ a જોઈએ. a ઇન્વર્સ તમને પૂછે તો એના માટે શું હોય? This is the formula to find a inverse, but determinate a must be not equal to 0. પણ અહીંયા એવું નહીં થાય. તમે અહીંયા determinate a કેલ્ક્યુલેટ કરો તો 8 1s are 8 માઇનસ આ થઈ ગયું પાછું 8, તો આ તો 0 થઈ ગયું. Does not exist. ત્યાર પછીનો એમસીક્યુ, ઇફ a is a square matrix, એ કોઈક સ્ક્વેર મેટ્રિક્સ એટલે કે ચોરસ શ્રેણિક છે, such that a² is a, આ તમને આપેલું છે. તો તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે કે i plus a હોલ ક્યુબ અને -8a equals to which, or which matrix representing by this expression. So we know that what is x plus y whole cube, x cube plus y cube plus 3xy into bracket x plus y. So if we apply that result, then I cube plus a cube plus 3 into I into 8 means 3a into again I plus a, આવું થશે, તમને ખ્યાલ છે. અને -8a આવું મૂકી દે. મેં માત્ર એક્સપાન્ડ કરી નાખું. I cube તો આ જ થશે.
રાઈટ. આઈડેન્ટિટી મેટ્રિક્સ a ક્યુબ ને હું a સ્ક્વેર ઇન્ટુ a લખી શકું, પ્લસ 3a ઇન્ટુ i ઇઝ અગેન 3a એન્ડ પ્લસ 3a સ્ક્વેર અને માઇનસ 8a. અચ્છા, આ પાછું શું થઈ ગયું? i પ્લસ, ઓકે, a સ્ક્વેર ઇઝ અગેન a, ઇટ ઇઝ ગિવન. તો a ઇન્ટુ a પાછું a સ્ક્વેર ને a સ્ક્વેર તો પાછું a છે એટલે આ પાછું a થઈ જશે, પ્લસ 3a પ્લસ અગેન 3a અને માઇનસ 8. હવે ખાલી કેલ્ક્યુલેશન કરી નાખો, 3 પ્લસ 3 6 પ્લસ 1 7 એટલે i પ્લસ 7 એ માઇનસ 8 તો i માઇનસ a ઇઝ ધ રાઇટ વન. તો એ પણ બહુ સિમ્પલ બાબત છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ. It means that if you concentrate on each and every MCQ and if your concept is clear, then I think paper is not too difficult here. Next one, question number 15. એમાં બી મેટ્રિક્સ જ આપ્યો છે. હવે આ મેટ્રિક્સ ને તમે પહેલા એક્સપાન્ડ કરી નાખો. 1 cos theta, trigonometric result is there, 1 minus cos theta 1. હવે જે લોકો પ્રિપેરેશન કરી ને એને આ MCQ ક્યાંક રસ્તામાં આવ્યો જ હોય. -1 minus cos theta and again +1 where 0 is less than theta is less than pi by 2. मतलब કે ફર્સ્ટ ક્વોડ્રન્ટ ની ભાઈ વાત ચાલે છે. ઇટ રિપ્રેઝેન્ટિંગ ધ ફર્સ્ટ ક્વોડ્રન્ટ, પણ અહીંયા ક્લોઝ ઇન્ટરવલ નથી, ખાસ ધ્યાન રાખજો. એટલે અહીંયા ધ્યાન રાખવાનું, બાકી આનો ડિટર્મિનેટ જ ફાઇન્ડ આઉટ કરવાનો છે. હવે તમે આને એમને કેલ્ક્યુલેશન કરો તો તમને ખ્યાલ છે કે આને તમારે કેલ્ક્યુલેશન કરવી હોય તો આનો ડિટર્મિનેટ એ જે છે તમે આને કેલ્ક્યુલેશન કરી નાખો એટલે 2 into 1 plus cos square theta આવું આવશે. આઈ થિંક તમે સોલ્વ કરો, આ બહુ જેન્યુઅન રિઝલ્ટ. 1 into 1 minus minus plus cos square theta minus minus plus cos theta અને તમે સોલ્વ કરી નાખો એટલે આવું કંઈક પરિણામ મળશે. હવે તમારે માત્ર આની કિંમત જોઈએ છે તો cos theta between 0 to pi by 2 મતલબ ફર્સ્ટ ક્વોડ્રન્ટ, તો cos square theta તો between 0 to 1 જ હશે. બસ હવે અરેન્જ કરી નાખો. સો let us arrange that. So add 1 first. So 1 is less than 1 plus cos square theta is less than 1 plus 1 मतलब 2. Now multiply this inequality by 2. એટલે આ સમતાને 2 વડે ગુણી નાખો. અહીંયા થઈ જશે 2, અહીંયા થઈ જશે 2 ગુણ્યા 1 plus cos square theta અને અહીંયા 2 ગુણ્યા 2 એટલે 4. It means lies between 2 to 4. ત્યાર પછીનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 16. Let A be a non-singular square matrix of order 3 cross 3. Then what about modulus of adjoint A? એટલે તમારે શું કરવાનું છે? સહઅવયવ શ્રેણિક, adjoint સહઅવયવ શ્રેણિકના નિશ્ચાયકનું મૂલ્ય જોઈએ છે. It means we have to find the value or determinant of adjoint A. And we know one formula, તમને યાદ હશે. આનું ફોર્મ્યુલા તો આ ફિક્સ છે કે નહીં? આ બધાને ખ્યાલ હશે. अच्छा n શું છે? n is the order of the matrix is 3 cross 3 मतलब 3. So that's why is what determinate a square 3 minus 1. So it's very simple. તો આ પણ બહુ સિમ્પલ છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 17. Now 3 vertices are given. See that in the case of triangle it is given that also that area of the triangle is 4 square units. We know the area of the triangle. What is area of the triangle? Is 1/2 and modulus that determinant. This is the required area. So just we compare determinant with its modulus. So what happened finally? 1/2 determinant. It means if 3 vertices are given, so just to put the values -2 0 1, that after 0 4 1 and the last point is 0 k and 1 and this area is 4. So I have to write plus or minus 4 as we know that modulus. That's why I have to write plus or minus 1. Now nothing to do, just solve it. So 1/2 into bracket -2 into this is 4 minus k. Cross product છે ફટાફટ કરવાનું. આ -0 and +1. This is 0 and 0 minus 0, so is 0. No need to solve it. So plus or minus 4 થઈ ગયા. આ થઈ ગયું 2 cut directly because this value is 0. And so this is k minus 4 and is equals to plus or minus 4. So value of k minus 4 is either 4 or minus 4. So when I select the k minus 4 is 4, obviously k is 8 or k is 0. So it's very simple, see. Okay, ત્યાર પછીનો MCQ જોઈએ, MCQ number 18. તો આ બધા ડિટર્મિનેટના ઇઝી ક્વેશ્ચન હોય જનરલી.
Next question is now depends on continuity and differentiability. See the question. Question number 18 is also given in textbook also. Textbook નો જ question છે. ઘણાને તો આ સમ યાદે હશે. કોસેક્સ ને ખાલી સાઇન માં ભાઈ કન્વર્ટ કરી નાખો એટલે આ થઈ ગયું સીધું તમે કહી શકો ને ભાઈ કે કોસેક્સ અપોન પાઈ માઇનસ 2x ભાઈ આમાં તો કંઈ ખાસ છે જ નહીં. સેકન્ડ વેલ્યુ 3 છે આ ક્યારે x not equals to pi by 2 this value lies where x is equals to pi by 2 function is continuous at x equals to pi by 2 what happens as the formula limit x tends to pi by 2 fx is f of pi by 2 ભાઈ આ તો it's a very simple like sing a song limit x tends to pi by 2 સીધું શું કરાય આ k થઈ ગયું ને sin pi by 2 minus x cos theta is always sin pi by 2 minus theta લખી શકે. અચ્છા આમાં આ જ ટર્મ અરેન્જ કરો યાદ કરો ફોર્મ્યુલા 11th નો limit theta tends to 0 sin theta by theta is 1 so we may apply that result and 2 is taking common so pi by 2 minus x and the result is 3. Now this result being 1 as we know the formula so I think you k by 2 equals to 3 it gives k is 6 કામ થઈ ગયું પૂરું. Okay, next MCQ. MCQ number 19. What is the derivative differentiation of cos inverse sin x with respect to x? એટલે તમારે કંઈક આવું કરવાનું છે d dx with respect to x cos inverse sin x. તો જેને ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન મતલબ પ્રતિવિધેય ખબર છે એ સીધું આને આમ જ લખશે ને cos inverse can be written as sin inverse or directly we may say that pi by 2 minus sin inverse of sin x. આવું કરી નાખું તો ચાલે રાઈટ આ તો સીધું ફોર્મ્યુલા છે. Now we know that derivative of pi by 2 constant is 0 and this is minus sin inverse and sine. So as per the proper domain sin inverse and sine we remove it is and x so derivative of x is 1 so 0 minus 1 is your answer. Next one question number 20 એ કંઈક આ રીતે છે e raised to y into x plus 1 is equals to 1 then what about its second order derivative ભાઈ તો આપણે શું કરશું પહેલા તો e raised to y ને સબ્જેક્ટ બનાવી નાખીએ 1 upon x plus 1 says result number 1. હવે જો ક્વિકલી કેમ સોલ્વ કરે આનું સીધું ડેરિવેટિવ કરી નાખીએ e raised to y dy by dx is the derivative as per chain rule સાંકળનો નિયમ. અચ્છા 1 upon x નું ડેરિવેટિવ minus 1 upon x square થાય આવું થાય. અચ્છા e raised to y આ પાછું એનું એ જ વેલ્યુ છે આ થઈ ગઈ 1 upon x plus 1 dy by dx is minus 1 upon x plus 1 the whole square. આની વેલ્યુ મેં રિપ્લેસ કરી નાખી પાછી મૂકી દીધી. અચ્છા એકવાર કેન્સલ થઈ જાય dy by dx is equals to minus 1 upon x plus 1 only આને સાચવીને રાખીએ. હવે આનું પાછું ડેરિવેટિવ કરીએ you need the second order derivative. અચ્છા તો માઇનસ એઝ ઇટ ઇઝ ફરી પાછું એ જ કેસેટ આવી 1 upon x નું ડેરિવેટિવ minus 1 upon x or minus minus plus 1 upon x plus 1 whole square. So my dear friend now just see this both result. આ જે ટર્મ છે ને આનો સ્ક્વેર જ છે આનો સ્ક્વેર કરો તો -1 નો સ્ક્વેર +1 x plus 1 whole square. It means ultimately what we say d2y by dx2 second order is same as dy by dx the whole square. Right? Next MCQ. ત્યાર પછીનો MCQ છે એ તો સ્માર્ટલી છે જુઓ જી પોઈન્ટ યુ જસ્ટ પુટ ધ વેલ્યુ એન્ડ ફાઇન્ડ ધ મિનિમમ ડિસ્ટન્સ ફ્રોમ ગિવન ઓપ્શન. બધા ઓપ્શનમાંથી એનું નજીકમાં નજીક અંતર શોધી લો તમારો જવાબ મળી ગયો 2√4 ઇઝ ધ રાઈટ આન્સર રાઈટ. -2√4 પણ ચેક કરી શકાય. ચાલો નેક્સ્ટ 22 MCQ નંબર 22 સ્લોપ ઓફ ધ ટેન્જેન્ટ ટુ ધ કર્વ. હવે જુઓ સ્લોપ એટલે ઢાળ ગુજરાતીમાં બોલું તો ઢાળ તમારે શોધવાનો છે. એક વક્ર આપેલો છે વક્ર અહીંયા સમીકરણ સ્વરૂપે છે ક્વેશ્ચન નંબર 22 માં વક્ર આ રીતે છે x equals to t² plus 3t minus 8 and y is equals to 2t square minus 2t minus 5 આ રીતે વક્ર આપેલો છે. હવે જો અહીંયા તમારે શું કરવાનું છે ઢાળ ઢાળ એટલે dy by dx. આ તો તમે ક્લાસરૂમમાં ઘણી વાર ચર્ચા કરી. હવે dy by dx ડાયરેક્ટ ફાઇન્ડ આઉટ કરવું એને હું સીધું આમ કરીને કેમ કે આપણે MCQ ની પેટર્નમાં જાય તો ફટાફટ આ રીતે ચેક જ કરી લેવાનું dy by dt upon dx by dt કામ પૂરું. dy by dt નું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ t તો ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ t is 4t minus 2 આનું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ t is 2t plus 3. હવે વાત રહી ખાલી t ગોતવાની. We have to find t now. How can we find t? So point is already given. See,
is given in that MCQ that you have to find the slope of the tangent at given point 2 comma minus 1. So 2 comma minus 1 is given, so just put 2 is there. So 2 is t square plus 3t minus 8. આ તો ક્વિકલી થઈ જાય. t square plus 3t minus 10 is 0. આ 2 ને આ બાજુ લઈ આવ તો 5 2 is 10, as we know that t plus 5 and t minus 2 is 0. So t have two different value, either minus 5 or 2. હવે એવી જ રીતે તમે આ પોઈન્ટ આગળ પણ -1 પુટ કરો તો આમાં જ હું સીધું પુટ કરી દઉં. t equals to -5 સપોઝ હું અહીંયા પુટ કરું અને 2 પુટ કરું અને જોઈએ y ની વેલ્યુ -1 ક્યારે આવે. સો આઈ થિંક ઇફ આઈ પુટ t is 2 તો શું થઈ જાય 2t square, t square is 2 square is 4 2 is 8 minus 2 2 is 4 minus 5 એટલે 4 minus 5 થઈ ગયું ને -1 y આવી. મતલબ કે t ની વેલ્યુ 2 થશે. 2 અહીંયા પુટ કરી દો તો તમારો સ્લોપ શું આવી જાય 2 અહીંયા પુટ કરો તો 4 2 is 8 minus 2 upon 2 2 is 4 plus 3. So your right answer is 6/7. Okay, next one. Question number 23 now. Okay, the approximate change. આ બહુ મસ્ત MCQ છે. Approximate change આસન મૂલ્યની વાત થાય છે. Approximate change in the volume of a cube. તો એક ઘન આકૃતિ છે જેની સાઇડ x મીટર છે. It caused by increasing the side by 3% is what? તો આપણે જોઈએ તમારે ડેલ્ટા v approximate change in the volume ડેલ્ટા v જોઈએ છે is what? હવે તમને ડેલ્ટા x is given a 3% of the side ની length x છે. So 3% of x, it means what? It means 3x by 100. This is 3x by 100. Or you can also write 0.03x. We may write in that manner also. Now what is delta v? As we know that is dv by dx. આ તો ફોર્મ્યુલા છે, યાદ જ રાખવાની હોય, into delta x. Where you know that v એટલે ઘનફળ થાય ક્યુબનું, એ x ક્યુબ જ થાય, તમને ખ્યાલ છે. તો તમે આનું ડેરિવેટિવ કરશો તો d dx of x સ્ક્વેર થઈ જશે, સોરી x ક્યુબ થઈ જશે અને into delta x આપણી પાસે 0.03x છે. So this is finally 3x square into 0.03x 0.09 થઈ ગયું x ક્યુબ. x ક્યુબ એ પાછું વોલ્યુમ જ થયું ને ભાઈ, તો 0.09 x ક્યુબ કે 0.09 વોલ્યુમ એવું લઈ શકાય. ત્યાર પછી 24 MCQ ટેક્સ્ટ બુક નો જ છે, યાદ કરો ધ ઇન્ટરવલ ઇન વિચ 24th MCQ આ ટેક્સ્ટ બુક નો જ છે પ્યોરલી. સેમ આ તમે કરેલો હશે ટેક્સ્ટ બુક માંથી. સ્વાધ્યાય આઈ થિંક 6.3 અને છેલ્લા MCQ માં છે આગળ, એટલે તમે સીધે સીધો લખી શકો એવું છે. ક્વેશ્ચન નંબર 25 નાઉ. MCQ 25. તો MCQ નંબર 25 હવે બધા ઇન્ટિગ્રેશન ના MCQ સ્ટાર્ટ થઈ ગયા. ઇન્ટિગ્રેશન ઓવર 0 to pi sin x dx. હવે જો આ છે ને આ એરિયા રિલેટેડ ક્વેશ્ચન છે, તમને સીધી ખબર પડી જાય ને તો આમાં કંઈ સોલ્વ જ કરવાનું નહોતું. આ ખાલી તમે એરિયા રિલેટેડ ક્વેશ્ચન, તમને સાઇન નો ગ્રાફ ખબર છે, 0 to pi by 2 and 0 to pi, રાઈટ? તો તમને ખ્યાલ હોવો જોઈએ અહીંયાથી આ એરિયા 1 યુનિટ હોય, આ એરિયા પણ 1 યુનિટ હોય, 1 યુનિટ પ્લસ 1 યુનિટ 2 યુનિટ, તો તમે સીધું 2 યુનિટ કરી શકો. અધરવાઇઝ તમે sin x નું સંકલન કરીને ઓપ્શનમાંથી સેટ કરી શકો. sin x નું સીધું સંકલન કરી શકાય ને ભાઈ, એમ પણ કરાય, પણ આ તમને વધારે ઈઝી ટ્રીક આપી. MCQ નંબર 26 ઇન્ટિગ્રેશન ઓફ 1 upon under root x minus 1 x minus 2. આ પણ સીધું ફોર્મ્યુલા છે ભાઈ, તમને દેખાય તો આ થઈ ગયું 1 upon under root x square minus 2x એટલે 3x અને પ્લસ 2 dx. તો અંતિમ પદ મતલબ લાસ્ટ ટર્મ ફાઇન્ડ આઉટ કરીને પરફેક્ટ સ્ક્વેર અરેન્જ કરી નાખો એટલે ફોર્મ્યુલાના ટર્મમાં રિપ્રેઝન્ટ થઈ જાય. સો હાઉ કેન વી ડીલ વિથ ધીસ? 1 upon under root x square minus 3x plus mid term square upon 4 times first term, as we know the result. So is 9/4. તો 9/4 એડ કરીને પાછું એને ભાઈ કાઢી લેવાનું, તો પ્લસ 2 minus 9/4. જુઓ જે ફોર્મ્યુલાનું ટર્મ આવી ગયું, તો બસ આટલું જ કરવાનું થતું હતું. 1 upon under root this is x minus 3/2 whole square ને આ 4 8 minus 9 એટલે minus 1/4, તો minus 1/2 whole square dx. 1 upon under root x square minus a square log modulus x plus under root x square minus a square એ સીધો રિઝલ્ટ ના ફોર્મમાં આવી જશે. એના પછીનો ક્વેશ્ચન 27 c e raised to x sin bx. કોઈને ફોર્મ્યુલા યાદ છે આનું? સીધું થઈ જાય હો, કઈ કેલ્ક્યુલેશન જ નથી. e raised to x upon a square plus b square a sin bx minus b cos bx પૂરું થઈ ગયું. તો 27 છે ને એ ટ્રિકી ક્વેશ્ચન હતો, ડાયરેક્ટલી
ફોર્મ્યુલાના ટર્મમાં તમે સોલ્વ કરી શકો. ક્વેશ્ચન 28 જુઓ. એ પણ સીધી ફોર્મ્યુલા છે મિત્રો, પણ આ વખતે પેલી લેન્ધી ફોર્મ્યુલા છે. √x² + 4x + 1 dx. તો આ તમારે કયું ફોર્મ્યુલા આવશે? આઈધર √x² + a² ઓર √x² - a². લેટ્સ સી. તો પહેલા પરફેક્ટ સ્ક્વેર આની જેમ જ અરેન્જ કરો. તો આ થઈ જશે x² + 4x + 4. આમ તો આ ટર્મ લખવાની જરૂર નથી, -3 dx. તો માઇનસ વાળું ટર્મ આવશે. તો આ થઈ ગયું ઇન્ટિગ્રેશન ઓફ √x + 2 હોલ સ્ક્વેર એન્ડ -3 મતલબ √3² dx. તો કયું ફોર્મ આવ્યું ભાઈ? √x² - a². તો આ બી ફોર્મ્યુલાની જ પેટર્ન છે. આ બધા ફોર્મ્યુલા પેટર્નના સમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 29. ક્વેશ્ચન 29 જુઓ. ઇન્ટિગ્રેશન ઓવર -π/2 to π/2 x³ અને પ્લસ cosx અને પ્લસ 10⁵x dx. હવે આ તમારે માત્ર એટલું વિચારવાનું હતું આમાં. This is a question related to odd and even function. As we know that x³ is an odd function, cosx is an even function, 10⁵x again is an odd function. And we know that when limit of integral is in the opposite sense, negative to positive. So in that case, when we integrating any odd function, then integration being 0. So this term is 0, this term only you have to integrating that even function. So we have to integrating this function only because this integration is 0, this integration is 0. How can we find? This is 2 times integration 0 to π/2 cosx dx. થઈ ગયું ને ભાઈ? અચ્છા, 0 to π/2 cosx dx એ પાછું 1 જ થઈ જશે because of that integration of cosx is again sin x. If you put sin π/2, sin π/2 being 1, 2 into 1 is 2. Next, question number 30. So -1 to 1, again see that this question is also interesting. તો આ method of substitution છે. -1 to 1 sin cube x into cos raised to 4x dx. આમ છે. તો આને બી તમે એ જ ફોર્મમાં લઈ શકો ને, આને આઈ કહી દો ભાઈ, અને એકવાર 1 પ્લસ એટલે sin cube x ને તમે sin x ને t અઝ્યુમ કરો, cos x ને પણ t અઝ્યુમ કરી શકાય. તો તમે સીધું એનું વિકલન ત્યાં સેટ કરી શકશો. તો આ પણ સિમ્પલ ક્વેશ્ચન થઈ ગયું. નેક્સ્ટ ક્વેશ્ચન 31. આ તો પાછો ટેક્સ્ટ બુક નો જ ક્વેશ્ચન છે, યાદ કરો. આ તો તમે સોલ્વ કરેલો હોય. ઇન્ટિગ્રેશન ઓવર π/6 to π/3. ડાયરેક્ટ આને આપણે સોલ્વ કરી શકીએ ને ભાઈ. √cosx upon √sin x plus √cosx. ચાલો ભાઈ, આની અંદર શું કરવાનું છે? આઈ થિંક તમને ખ્યાલ આવી ગયો છે. સીધું તમે ઇન્ટિગ્રેશન ઓવર a to b. So cosx, cos π/3 plus π/6 minus x. તો એ થઈ જશે cos π/2 minus x. આવા ક્વેશ્ચન તમે કેમ સોલ્વ કરો છો? આને આઈ કહી દો. આ ટેક્સ્ટ બુક નો જ સમ છે. તો આ સીધું હું લખી શકું ઇન્ટિગ્રેશન ઓવર π/6 to π/3 √cos π/2 minus x. એટલે આ sin x થઈ જાય. આ બેયનું એડિશન -x. આ થઈ ગયું sin π/2 minus x and plus √cos π/2 minus x. આવું થઈ જશે, right? So we get it. Now this is integration over π/6 to π/3. This term is there again √ of sin x upon √ of cos x plus √ of sin x sin dx. Now we know that the method is what? We have to add this both result. So by adding 1 and 2 we get 2i. આ તમને સીધું ખબર હોવી જોઈએ. Left hand side with left hand side, I plus I is 2i. Here is integration over π/6 to π/3. I directly write is 1 dx because √ cos x plus sin x. LCM is √ sin x plus cos x, which should be cancelled after that. So 2i is what? Is actually x with boundary π/6 to π/3. So this is π/3 minus π/6. As we know that is 60 degree minus 30 degree. So the answer is 30 degree. So π/6 is the 2i. But our question is to find i. So i is π/12. Next. એના પછીનો question. Question number 32. Question 32 is integration over x square and e raised to x cube dx. તો આ તો તમને સીધી ખબર પડી જાય ને, x cube તમારો આદેશ છે. મેથડ ઓફ સબસ્ટિટ્યુશન. એઝ્યુમ x cube is t.
તો આનું ડેરિવેટિવ એમાં છુપાયેલું છે 3x square dx is dt. What about x square? X square dx is 1/3 dt. So x square dx is 1/3 dt. This is e raised to t into 1/3 dt. So your answer is e raised to t by 3. So by putting the value of t, what we get? E raised to x cube by 3 and plus some constant c. That's the right answer. Next છે area related question. Chapter is changed now. So what about the area related question? Parabola y square is 12x is given. Parabola y square is 12x is given. Y square equals to 12x. Now your question is that bounded by its latus rectum. તો તમારે શું કરવાનું? પેરાબોલા ને એના લેટસ રેક્ટમ થી બાઉન્ડ કરવાનું છે. લેટસ રેક્ટમ એટલે ગુજરાતીમાં કહી દઉં એ થાય નાભી લંબ. તો એનું નાભી લંબ આ રીતે થશે અને એની નાભીમાંથી જ પસાર થાય. This is the parabola y square is 12x. તો આ નાભી લંબ થઈ ગયો જુઓ. તો આ પોઈન્ટ એ ફોકસ નાભી રિપ્રેઝન્ટ કરે which is 3,0. I think તમને ખબર પડી ગઈ કેમ કે આને તમે કોની સાથે કમ્પેર કરશો? 4ax. 11th માં તમે શીખી ગયા. So a is 3. Now here is 0 0. So nothing to do. You just find the area in the first quadrant and then multiply it by 2. You get the total area. So area enclosed by this parabola, which it's a lattice rectangle. So what is the actual area? We have to find this integral. So integration is 0 to 3 y dx as we know. So is what? 0 to 3. What is y? Y is under root 12 into under root x. I can write it as x raised to half dx. Under root 12 is outside. And this integration is x raised to 3 by 2 by 3 by 2. With boundary 0 to 3 as we know that. This is 2 root 12 by 3. આને હું સીધું સોલ્વ કરી નાખું. 2 root 12 by 3 into, we have to put this 3 there. 3 raised to 3 by 2 minus 0. So 2 root 12 by 3 into, what about it? This is 3 root 3. As we know, 3 3 cancel. So it's 2 root 36. But we know that 36 means 6. And 2 6 are 12 finally. And 12 2s are 24 finally. Right? Next. The smallest part. Next MCQ. The smallest area enclosed by the circle x square plus y square is 16 and the line x plus y equals to 4. આ પણ ટેક્સ્ટબુક માં જ હતો પણ એમ છતાં આપણે જોઈ લઈએ. In that case what we have to do? Question number 34. ચલો એમાં આમ છે the smallest area enclosed by the circle is the x square plus y square is 16 and the line is x plus y is 4. તો આમાંથી ફંક્શન બનાવી નાખો. What is y? Y is 4 minus x. Put this value here. You will get intersecting point. Here is 4 minus x whole square is 16. So I think you x square plus 16 minus 8x plus x square is equals to again 16 cut. So 2x square is 8x. X square is 4x. So either x is 0 or x is 4. તો બે વેલ્યુ થઈ ગઈ 0 to 4. તો તમે સીધું હવે આવું કરી શકશો ને 0 to 4 fx minus gx dx. આ તો ફોર્મ્યુલા છે. No need to draw the graph. What is this? fx મતલબ સર્કલમાંથી y ને સબ્જેક્ટ બનાવો. ખબર છે ને આ બધી મેથડ. તો y square is 16 minus x square. So is under root 16 minus x square. અને આમાંથી gx મતલબ this function is 4 minus x. Now you can solve easily. A formula jo by under root a square minus a square x by 2 under root a square minus a plus a square by 2 sin inverse x by a. એ તમે સોલ્વ કરો અને સીધો 4 0 મૂકવાની તો જરૂર જ નહીં રહે. Right? So it's very easy to find. Next one, calculation માં time less. Question number 35. The area of the region. આ ટ્રીક થી થાય મિત્રો. 9x square plus 4y square is 36. આનું શું કરવાનું છે ખબર છે? 36 વડે ભાગી નાખો એટલે ઉપલયનું સમીકરણ મળે. It means if you divide the equation by 36 you get an equation of ellipse. So divide by 36. What we get? X square by 4 plus y square by 9 is 1. And compare it with x square by a square. કોઈને યાદ છે આનું ફોર્મ્યુલા? pi ab. યાદ કરો. So is pi ab is the result. So directly you put a is 2 and b is 3 jo. So it's very easy trick. Next MCQ. 36. The order and degree of the differential equation is this: 1 plus dy by dx the whole square is equals to under root d2y by dx2. Okay.
તો હવે આપણે આનો સ્ક્વેર કરી નાખીએ, કેમ કે તમને ખબર છે ઓર્ડર અને ડિગ્રીમાં ક્યારેય રેશનલ નંબર કે એવું તો ન ચાલે, એટલે આપણે એનો સ્ક્વેર કરશું, રાઈટ? એનો સ્ક્વેર કરીએ તો જ ખબર પડે, જોઈએ આપણે. ઓકે, સો સ્ક્વેરિંગ ઓન બોથ સાઇડ, તો ફર્સ્ટ ટર્મ સ્ક્વેર પ્લસ 2 ટાઈમ ફર્સ્ટ એન્ડ સેકન્ડ ટર્મ એન્ડ પ્લસ સેકન્ડ ટર્મ સ્ક્વેર, આવું થઈ જશે. અચ્છા, અહીંયા પણ સ્ક્વેર કરશો એટલે d2y બાય dx2 પૂરું થઈ ગયું. તો તમને ખબર છે ઓર્ડર અહીંયા છે 2 અને ડિગ્રી એટલે એની પાવર 1, કામ થઈ ગયું પૂરું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 37 એ છે ધ ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર x સ્ક્વેર x ડિવાઇડ બાય dx પ્લસ 2y ઇક્વલ્સ ટુ x સ્ક્વેર log x. તમારે ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર એટલે કે ગુજરાતીમાં કહેવાય ભાઈ સંકલ્યકારક અવયવ તમારે જોઈએ છે. સંકલ્યકારક અવયવ માટે તમને ખબર છે પહેલા આને એના સ્ટાન્ડર્ડ ફોર્મમાં લઈ આવીએ, તો એનું સ્ટાન્ડર્ડ ફોર્મ આમ જે x વડે ભાગવું પડશે, એટલે આ થઈ ગયું 2y બાય x અગેન ડિવાઇડેડ બાય x, સો ઇઝ x log x. આ કયું સ્ટાન્ડર્ડ ફોર્મ છે યાદ છે તમને? dy બાય dx. આ ખાલી તમને સમજાય એટલે લખું py into x and is equals to qx, સોરી x into py, આવું થઈ જશે y into px. એટલે y ને પહેલા લખો, px ને પછી લખો. તો આનો ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર શું હોય? e raised to integration of px dx હોય કે નહીં? તો e raised to integration of 2 by x dx. If you compare it with y into px, what you get? e raised to 2 log x. તો log ના રૂલ મુજબ આ તો બિચારો log x ની પાવરમાં વહી જશે, e raised to log રિમૂવ થઈ જાય, ફંક્શન ને ઇન્વર્સ. સો x સ્ક્વેર ઇઝ ધ રાઈટ આન્સર. નેક્સ્ટ એના પછી જોઈએ નેક્સ્ટ ધ જનરલ સોલ્યુશન, એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 38. જુઓ, એમાં બી જનરલ સોલ્યુશન. આ તો એમનેમ થઈ જાય એવો ક્વેશ્ચન છે. 1/1 પ્લસ વાય સ્ક્વેર સામે જવા દો, tan ઇનવર્સ y 1/1 પ્લસ x સ્ક્વેર આ બાજુ આવવા દો, tan ઇનવર્સ x પ્લસ c. તો 38 ઇઝ વેરી ઇઝી. 39 ક્વેશ્ચન નંબર 39, એમાં છે ધ વેક્ટર ઇન ધ ડિરેક્શન ઓફ ધ વેક્ટર 5y કેપ. આ તો સાવ ઇઝી, માઇનસ j કેપ અને પ્લસ 2k કેપ. અને હવે તમને કીધું છે કે એનું મેગ્નિટ્યુડ છે ને 8 યુનિટ્સ રાખવાનું છે. તો તમને વેક્ટરની લેંગ્વેજ ખબર છે ને, 8 ઇન્ટુ યુનિટ વેક્ટર કરી નાખો એટલે 8 માનાંક વાળો 8 માન ધરાવતો તમને સદિશ મળી જાય. તો વેક્ટર x નો યુનિટ વેક્ટર શું થાય? વેક્ટર અપોન ઇટ્સ મોડ્યુલસ. પૂરું થઈ ગયું. આનું મોડ્યુલસ ખાલી જોઈ લ્યો તો અંડર રૂટ કેટલું થશે? આ 25, આ 1 અને આ 4, પૂરું. એટલે 30 થઈ ગયું ને, અંડર રૂટ 30 ડિનોમિનેટરમાં આવશે. અને 8 5 40 -8 અને 16, કામ થઈ ગયું પૂરું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 40. આ બી ટેક્સ્ટ નો જ છે. આ તો તમે પ્યોરલી ટેક્સ્ટ બુકમાં કરેલું, ટેક્સ્ટ બુકનો જ ઉપાડેલો ક્વેશ્ચન છે ડાયરેક્ટ. x માઇનસ a વેક્ટર ડોટ x પ્લસ a વેક્ટર is equals to 8. then what about modulus x? actually a is unit vector, એટલે તમે modulus a 1 કહી શકો. હવે આને તમે સીધું કહી શકો કે નહીં? this is x dot x mod x square. જો આ ફટાફટ માઇનસ mod a સ્ક્વેર, પૂરું થઈ ગયું, is 8. કામ જ પૂરું થઈ ગયું. what is mod x square? તો આ મોડ્યુલસ a સ્ક્વેર સામે જાય, તો મોડ્યુલસ a is unit vector, so 1 plus 8 is 9. so what about modulus x is equals to 3? તો તમે સીધું કહી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન 41. હવે જો આ છે ને, આમાં ઘણીવાર તમે આમાં ભૂલ કરો એવી પોસિબિલિટી છે. વેક્ટર a નો મોડ્યુલસ 10 છે, વેક્ટર b નો મોડ્યુલસ 2 છે, and a dot b is 12. now your question is related to what about modulus of a cross b, right? આ તમારે ફાઇન્ડ આઉટ કરવાનું. હવે જેને લાગ્રાન્જ ઇનઇક્વાલિટી આઈડિયા છે ને, એના માટે આ ક્વિકલી થઈ જાય. જો આ લાગ્રાન્જ ઇનઇક્વાલિટી આ ન્યૂ ટેક્સ્ટ બુકમાં આપી નથી, પણ જેઈ માટે અને ગુજસેટ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. લાગ્રાન્જ ઇનઇક્વાલિટી કઈ કામ છે? એના ઉપરથી લાગ્રાન્જ ઇક્વેશન બની ગયું, લાગ્રાન્જનું વેક્ટર ફોર્મ, સોરી કોસી ઇનઇક્વાલિટી, એના ઉપરથી લાગ્રાન્જનું ફોર્મ. તો એ કંઈક આવું છે, મોડ્યુલસ a સ્ક્વેર એન્ડ મોડ્યુલસ b સ્ક્વેર, રાઈટ? તો આ લાગ્રાન્જ ફોર્મ છે, વેક્ટર ફોર્મ. તો તમે સીધી વેલ્યુ મૂકી શકો, a ડોટ b ઇઝ 12,
સો મોડ્યુલસ a dot b is also 12. તો 12 સ્ક્વેર સીધું 144. આ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે a ક્રોસ b સ્ક્વેર. આ શું થઈ જાય? મોડ્યુલસ a સ્ક્વેર ઇઝ 100 અને ઇન્ટુ આ 4 એટલે કે 400. તો મોડ્યુલસ a ક્રોસ b ધી હોલ સ્ક્વેર ઇઝ 400 માઇનસ 144 એટલે 256 થઈ ગયા. અને 256 નું તમે સ્ક્વેર રૂટ ફાઇન્ડ આઉટ કરો એટલે તમને 16 મળી જશે. રાઈટ? ચાલો ત્યાર પછી જુઓ. નેક્સ્ટ છે ધ એરિયા ઓફ પેરેલેલોગ્રામ. આ તો સાવ સિમ્પલ. મોડ્યુલસ ઓફ a ક્રોસ b, two sides are given, so you just get modulus a cross b in that case in question number 42. So I think is also very easy as per the formula. તો એ બી થઈ જાય એવો છે. એના પછી છે question number 43, angle related છે. So let's see question 43. તો એંગલ રિલેટેડ જે ક્વેશ્ચન છે એમાં શું છે આપણે જોઈ લઈએ. તો ક્વેશ્ચન નંબર 43 માં the angle theta between two vectors, તો cos theta નું સીધું ફોર્મ્યુલા લાગશે કે નહીં? યાદ કરો, એ થઈ ગયું સીધું x ડોટ y upon mod x mod y. કામ થઈ ગયું પૂરું ભાઈ. x ડોટ y તમે જોઈને જ લખી શકો ને, 1 1 1 ડોટ 1 માઇનસ 1 1 એટલે 1 જ upon √3 સીધું લખું છું. તો આ થઈ ગયું 1/3 પૂરું. પણ આને સાઇન માં ફેરવવું પડશે ભાઈ. તો 1/3 હોય 3 સ્ક્વેર 9, 1 સ્ક્વેર 1 એટલે સાઇન ઇનવર્સ માં 2√2/3 થઈ જશે. નેક્સ્ટ MCQ ક્વેશ્ચન 44. એના પછીનો આ તો સાવ સિમ્પલ. i ડોટ j ક્રોસ k, j ક્રોસ k i થાય, પછી i ક્રોસ k માઇનસ j થાય, અને i ક્રોસ j તો k થાય, એટલે એક વેલ્યુ 1, એક -1 ને એક +1. કામ પૂરું. ક્વેશ્ચન નંબર 45. એમાં શું કરશું? ધ એંગલ બિટવીન ધ લાઇન. તો આનું પણ સીધું, આ બધા ફોર્મ્યુલા રિલેટેડ છે મિત્રો. તો આ તો સાવ સહેલા. તમે વેક્ટર પ્રિપેર કર્યું હોય તો આ સૌથી સહેલા MCQ બને, તમને ખ્યાલ છે. તો આની અંદર શું કરવાનું છે? એંગલ બિટવીન લાઇન એન્ડ પ્લેન. એટલે ફોર્મ્યુલા સાઇન થીટા નું લાગે હો. બસ આનું ખાલી ફોર્મ્યુલા હું તમને આપી દઉં. મોડ્યુલસ L ડોટ n અપોન મોડ્યુલસ L મોડ્યુલસ n. કામ થઈ ગયું પૂરું. ખાલી સોલ્વ કરી નાખો. વેક્ટર L વેક્ટર n is given. નેક્સ્ટ MCQ 46. The equation of a line parallel to y axis. હવે જો કોઈ ભી લાઈન પેરેલલ ટુ y એક્સિસ હોય ને, એટલે એ લાઈન xz પ્લેન રિપ્રેઝન્ટ કરવા માટે, એટલે એની ડિરેક્શનમાં તમારે y એક્સિસ ને પેરેલલ છે એને તમે 0 મૂકી દો, તો બાકીના 1 1 મૂકીને એને તમે k આરે સરખાવી શકો. બસ આટલું જ છે. બાકી તો તમને ખબર છે 2 3 4 માંથી પાસ થાય છે, એનું સમાધાન કરે એની ડિરેક્શન થઈ જાય 101. સો ડિરેક્શન ઇઝ 101. નેક્સ્ટ MCQ. Next MCQ is also distance between two planes again. તો પ્લેન કઈક આ રીતે છે, 2x plus 3y plus 4z is 4. See, this is the first plane. Second plane છે 4x plus 6y plus 8z is equals to 12. આ પ્લેન ને તમે pi1 કહી દો, આ પ્લેન ને pi2 કહી દો. I think these are two parallel planes. કેમ ખબર પડી? So if we take 2 is common there, આપણે આમાંથી બે સામાન્ય કાઢી લઈએ, then normal must be equal. See that. So normal is same. See, normal is 2 3 4 2 3 4. So pi1 and pi2 are parallel plane. Right? Pi1 is parallel to pi2. What is the distance between two parallel plane? As we know the formula. What is the formula? Modulus of n1 minus or c1 minus c2, whatever you say that. તો તમે એને ક્યારેક આપણે d1 minus d2 એમ પણ કહેતા હોય, upon modulus n, right? તો બસ what is this? 4 minus 6 upon under root 2 square 4 3 square 9 4 square 16. So what about it? This is 2 by root 29, right? Next. Okay, question number 48. આ તો ટેક્સ્ટ બુક નો જ MCQ, ઓલ્ડ ટેક્સ્ટ બુક જે છે ને, જૂની ટેક્સ્ટ બુક, એમાં તો આ MCQ ના ફોર્મમાં જ આઈ થિંક બધા કોર્નર પોઈન્ટ્સ તમે પુટ કરશો એટલે આ તમે કરેલો ક્વેશ્ચન હશે. z equals to qx plus py, બધા કોર્નર પોઈન્ટ મૂકીને સેટિસ્ફાય કરે, બે ઇક્વેશન મળે, તમે સોલ્વ કરો. આઈ થિંક p is 3q is the right answer. તો 48 માં તો કંઈ છે નહીં. 49 જુઓ, એ પણ આમ તો કોર્નર પોઈન્ટ રિલેટેડ જ ક્વેશ્ચન છે. ધ કોર્નર પોઈન્ટ્સ ઓફ ફિઝિબલ રિજિયન ડિટરમાઇન્ડ બાય ધ સિસ્ટમ ઓફ લિનિયર કન્સ્ટ્રેન્ટ્સ. કન્સ્ટ્રેન્ટ્સ એટલે મર્યાદાઓ, સુરેખ મર્યાદાઓ તમને આપેલી છે. એના કોર્નર પોઈન્ટ્સ એ બધા છે 272. સેકન્ડ કોર્નર પોઈન્ટ ઇઝ 15,20. થર્ડ કોર્નર પોઈન્ટ ઇઝ 40,15.
Now what is given? Let z is 6x plus 3y. So 6x plus 3y is what? Is be the objective function. Minimum value of z occurs what? અચ્છા feasible region છે તો તમે સીધું minimum of z કેમ find out કરશો? આ બધાને ડાયરેક્ટ આમાં પુટ કરી દેશો તો તમે આને સીધું પેલું પોઈન્ટ પુટ કરો એટલે આ સીધું થઈ જાય 6 2 12 અને આ 3 2 6 ને 7 3 21 આ પેલું પોઈન્ટ. સેકન્ડ પોઈન્ટ થઈ જશે 15 6 90 અને 23 60 અને થર્ડ પોઈન્ટ થઈ જશે this is 240 અને પ્લસ 15 3 45 આવું થઈ જશે. તો એ તમે આમાંથી મિનિમમ ડિસાઈડ કરી શકો. મિનિમમ ઓફ z occurs at which point that you get easily. Okay. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 50 and the last MCQ. If for a linear programming problem feasible region is bounded. હવે feasible region bounded હોય ને એટલે આ ટાઈપનો કોઈ પણ feasible region હોય, axis suppose અહીંયા હોય તો આમાંથી જ ક્યાંક maximum minimum decide થઈ જાય. એ તમને ખ્યાલ છે. તો you can find out both maximum and minimum in the same place. Okay. તો આ હતું તમારા MCQ નો ફર્સ્ટ સેક્શન. તો મારા ખ્યાલથી તમે થોડીક આમાં સ્પીડ રાખો તો 1 અવરમાં આમ તો આરામથી કમ્પ્લીટ થઈ જાય. મેં તો તમને એક્સપ્લેન કરતો ગયો છું, એમસીક્યુના ક્વેશ્ચન પણ લખતો ગયો, પણ તમે સેજ સ્પીડ રાખો તો ઇઝીલી બધા એમસીક્યુ સોલ્વ થઈ જાય. નાવ ઇન સેક્શન એ મતલબ ઇન થિયોરિકલ સેક્શન લેટ્સ કમ ટુ ધેટ પોઈન્ટ વેર યુ હેવ ટુ રાઇટ ઓલ થિયોરિકલ રિઝલ્ટ્સ. તો એમાં સેક્શન એ છે, એમાં 2 માર્ક્સના ક્વેશ્ચન. તો એમાં તમને ખબર હોવી જોઈએ કે બોર્ડની એક્ઝામમાં 2 માર્ક્સના બધા ક્વેશ્ચનમાં મેક્સિમમ 4 સ્ટેપ તમારે ડિરાઈવ કરી દેવા પડે. મેક્સિમમ 4 સ્ટેપ યુ જસ્ટ ડિરાઈવ એન્ડ ફાઇન્ડ વોટ એવર ધ રિક્વાયર્ડ રિઝલ્ટ ઇઝ. ફર્સ્ટ ક્વેશ્ચન છે tan ઇન્વર્સ cos x upon 1 minus. હું ક્વિકલી ફટાફટ બોલતો જાઉં છું. સેક્શન એનો ફર્સ્ટ ક્વેશ્ચન tan ઇન્વર્સ cos x upon 1 minus sin x. જુઓ કઈ રીતે સોલ્વ કરાય. cos x can be written as cos square x by 2 minus sin square. 1 minus sin x can be written as sin x by 2 minus cos x by 2 whole square. 1 time cos x by 2 minus sin x by 2 cancel. Cos x by 2 plus sin x by 2 remain. Dividing it by cos x by 2 we will get that 1 plus tan x by 2 upon 1 minus tan x by 2 એટલે સીધું ફોર્મ બની ગયું tan pi by 4 minus x by 2. So is the simplest form. Second question है तो તમે આવડે જ છે, cos inverse textbook નો સમ છે. Question number 2, cos inverse 12 by 13 sin inverse 3 by 5. Just convert both in tan inverse and then again convert in tan inverse. Left hand side અને right hand side equal થઈ જશે. ત્રીજો ક્વેશ્ચન છે થર્ડ એ વેરીફાઈ મીન વેલ્યુ થિયરમ. ફંક્શન કઈ કામ છે, આ પણ ટેક્સ્ટબુક નો જ સમ છે. જુઓ function is this fx is x cube minus 5x square and minus 3x in the interval close interval ab. હવે તમને ટાઈમે મીન વેલ્યુ થિયરમ યાદ હોવું જોઈએ. મીન વેલ્યુ થિયરમ શું છે? we get c such that f dash c is fb minus fa upon b minus a is mean value theorem. રોલ્સ થિયરમ હોય તો આ ડેરિવેટિવ 0 થઈ જાય. ખબર છે ને તમને? બસ હવે જોઈ લ્યો. find all c belongs to 1/3 such that તો a equals to 1 મૂકી દો અને b equals to 3 મૂકી દો તો આ થઈ ગયું f3 minus f1 upon 3 minus 1 મતલબ 2. f3 અને એ બે કેલ્ક્યુલેટ થઈ જાય. f dash c તો ડેરિવેટિવ, આનું ડેરિવેટિવ સીધું થાય ને 3x સ્ક્વેર એટલે હું 3c સ્ક્વેર લખી દઉં. ફંક્શનને c ના ટર્મમાં એક્સપાન્ડ કરી નાખી. તો તમારે આ રીતે આને લખવું જોઈએ ભાઈ. બસ આના ફેક્ટર પાડી અને ફાઇન્ડ આઉટ કરી લો વેલ્યુ, તમને c મળી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4 એ છે ઇવેલ્યુએટ ઇન્ટિગ્રેશન ઓવર 0 to 2 e raised to x dx એઝ ધ લિમિટ ઓફ અ સમ. હવે તમને લિમિટ ઓફ અ સમ એટલે તમને પેલું શું કહેવાય એક્સરસાઇઝ યાદ હોવી જોઈએ. 7th એક્સરસાઇઝ આઈ થિંક હતી કે જેમાં લિમિટ ઓફ અ સમ થી આપણે સોલ્વ કરતા હતા. તો એની ફોર્મ્યુલા કંઈક આવી છે a to b fx dx. It can be written as limit h tends to 0. હું h ના ફોર્મમાં લખું છું. sigma I is equals to 1 to n f of a plus ih. I think તમને ખબર હોવી જોઈએ. where n is what? n is b minus h is b minus a by n. ખ્યાલ છે ને? એટલે આમાંથી તમને h મળી જાય. બસ તમે આની હારે કમ્પેર કરી નાખો તો h થઈ જાય 2 minus 0 by n or 2 by n or nh is 2. અને હવે તમે આ ફોર્મ્યુલામાં આને એડ કરી દો તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h સિગ્મા i is running from 1 to n. હવે f of a plus ih શું થાય? તો 0 plus ih તમે લગાડશો f of ih તો એ થઈ જશે e raised to ih f of a plus ih e raised to i. એટલે તમારે અહીંયા કરવાનું છે e raised to ih. બસ કામ થઈ ગયું પૂરું. હવે તમે ખાલી સોલ્વ કરશો. લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h
આજે આ તમને ખબર હોવી જોઈએ. આ થઈ ગયું e raised to h. સમગુણોત્તર શ્રેણી જીપી બનશે e raised to 3h પ્લસ અપ ટુ e raised to nh. n પદોની સમગુણોત્તર શ્રેણી બની એટલે તમને આગળ આવડવું જોઈએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. આ તો સીધું ફોર્મ્યુલા છે. a into r raised to n minus 1 a. r એટલે e raised to h raised to n minus 1. a into r raised to n minus 1 યાદ છે ને બધાને? અને અપોન આ a raised to n minus 1 એટલે r minus આ કરી નાખી. બસ આ h અહીંયા આપી દો એટલે આ સૂત્ર થઈ ગયું લોગી. અને અહીંયા nh equal to 2 મૂકવા પડે, મતલબ e સ્ક્વેર minus 1 તમારો આન્સર થઈ ગયો. આ h ડિનોમિનેટરમાં જાય, તમને ખ્યાલ છે ને? એટલે અહીંયા ફોર્મ્યુલા બની જાય. આ log e to the base 1 થઈ ગયું. અહીંયા e raised to 2 minus 1 એ તમારો આન્સર થઈ ગયો. તો આટલું લખો તો આના 2 માર્ક્સ. પણ આ થોડોક લેન્ધી સમ થઈ ગયું 2 માર્ક્સ માટે. મોસ્ટલી છોકરાઓ પ્રિફર ન કરે. ત્યાર પછીનો ક્વેશ્ચન 5. ફાઇન્ડ ધ એરિયા ઓફ ધ રિજિયન ઓફ ધ પેરાબોલા. તો એરિયા કઈ રીતે મળશે? તમારે એવો રિજિયન ફાઇન્ડ આઉટ કરવાનો હતો that the parabola and the line and the x axis. તો એરિયા ઓફ ધ રિજિયન enclosed by the parabola x square is y. લાઈન બેના ઇન્ટરસેક્ટિંગ પોઈન્ટ ફાઇન્ડ આઉટ કરો. એક્સ એક્સિસ હારે છે એટલે કોઈ ઇશ્યુ જ નથી. એક્સ એક્સિસ ઉપરના જ પોઈન્ટ તમારી બાઉન્ડ્રી આવી જશે એટલે સીધું થઈ જશે. સેમ ક્વેશ્ચન છે 6th. ફાઇન્ડ ધ એરિયા. મારા ખ્યાલથી આ બંને ક્વેશ્ચન સોલ્વ કરી નખાય. જો ઇન્ટિગ્રેશન આમાં સિમ્પલ જ આવે છે એટલે આ બે ક્વેશ્ચન ફટાફટ સોલ્વ થઈ જાય. પછી 7th ક્વેશ્ચન છે એ ફંક્શન ઇન્ક્રીઝિંગ ડિક્રીઝિંગ છે. સીધો આપણે એ ક્વેશ્ચન લઈ લઈએ. fx equals to minus 2x cube minus 9x square minus 12x અને plus 1 છે. હવે તમારે ઇન્ક્રીઝિંગ ડિક્રીઝિંગ જોતું હોય, it means if you want to find where the function is increasing, where is decreasing, we have to find its derivative first and try to find where the derivative is negative and where is positive. So what is derivative? આનું ડેરિવેટિવ ચેક કરીએ તો આ 3 2 6 minus 6x square minus 9 2 18x અને minus 12. તો minus 6 common, x square plus 3x and plus 2. So minus 6 into x plus 2 and x plus 1. તો તમને સીધું અહીંયા નંબર લાઈન રિપ્રેઝન્ટ કરો તો 2 પોઈન્ટ્સ તમને એવા મળે, -2 and -1 where the function being 0. તો તમારો ક્વેશ્ચન જ ઇન્ક્રીઝિંગ ડિક્રીઝિંગ નો છે, રાઈટ? તો હવે તમે શું કરશો? ડિસાઈડ કરશો આઈધર x is less than -2, between -2 to 1. તમારી પાસે આટલી પોસિબિલિટી છે, આઈધર હિયર or you have to check here or you have to check x is more than or equal to -1. This is the domain of the function, domain of f. આપણે આવું કરીએ છીએ. That after value of f dash and finally decision of the function, decision of f. So when we select a value is less than or equal to -2, આમાં પુટ કરતા જાઓ એટલે તમને સીધી ખબર પડી જાય. -2 થી સ્મોલર વેલ્યુ પુટ કરી. So -2 થી સ્મોલર વેલ્યુ પુટ કરી એટલે આ નેગેટિવ. See that smaller than -2 I put -3 suppose. Negative, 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 negative is negative. So this value is less than or equal to 0. And less than or equal to 0 matlab decreasing. Acha, between -2 to -1. Now the trick is work there. Between -2 to -1 if you put then more than -2 like as -1.5 એટલે આ પોઝિટિવ. See પોઝિટિવ નેગેટિવ નેગેટિવ એટલે આ પોઝિટિવ જ હોય. આ રૂલ છે નંબર લાઈન. અહીંયા ફરીથી નેગેટિવ થશે સબસ્ટિટ્યુટિંગ એની વેલ્યુ મોર ધેન 0. So here is increasing, here is decreasing. પણ લખવાનું આમ f is increasing function in -2 to -1 and decreasing in this minus infinite to -2 union -1 to positive infinite. એટલે આખો સેટ આર રિપ્રેઝન્ટ. એટલે આ તો મેં તમને આખી મેથડ આપી દીધી. સો યુ ગેટ 2 માર્ક્સ હિયર. બધા ક્વેશ્ચનમાં આમ જ હવે મોસ્ટલી બહુ ડિસ્કસ નથી કરતો કેમ કે આખું પેપર તો મોસ્ટલી જે કંઈ ડાઉટફુલ છે એની આપણે ડિસ્કસ કરી લઈએ. સો ધેટ 2 વેક્ટર્સ form the vertices, 3 vectors form the vertices of right angle triangle. As you know that right angle triangle always satisfy Pythagoras theorem, or you can also prove that 2 vectors are perpendicularly intersect. Dot product 0 થાય ભાઈ એમ બી પ્રૂવ થાય. વેક્ટર્સ ફાઇન્ડ આઉટ કરીને તમે સીધું પાયથાગોરસ થિયોરમ પ્રૂવ કરી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન, ફાઇન્ડ ધ વેલ્યુઝ ઓફ p. ટેક્સ્ટબુકનો જ સમ છે ભાઈ, આ ટેક્સ્ટબુકનો જ સમ છે, તમે કર્યો હશે. ડોટ પ્રોડક્ટ 0 થઈ જાય કેમ કે 2 લાઇન્સ આર ગિવન. સો જસ્ટ ટુ ફાઇન્ડ ધ
ડિરેક્શન ઓફ બોથ લાઇન એન્ડ ડોટ પ્રોડક્ટ ઇઝ 0. મતલબ કે બે રેખાની દિશાઓ શોધી લો, ડોટ પ્રોડક્ટને 0 હારે સરખાવો, p મળી જશે. એના પછીનું છે ફાઇન્ડ ધ ઇક્વેશન ઓફ ધ પ્લેન. આ તમને ખ્યાલ હોવું જોઈએ. લાઇન ઓફ ટુ ઇન્ટરસેક્શન, ફાઇન્ડ ધ ઇક્વેશન ઓફ ધ પ્લેન થ્રુ ધ લાઇન ઓફ ઇન્ટરસેક્શન ઓફ ટુ પ્લેન. એટલે કે બે સમતલોના છેદગણમાંથી પસાર થતું સમતલ છે. તો એ કઈ રીતે મળે? તો પહેલા સમતલનું ઇક્વેશન પ્લસ બીજા સમતલનું ઇક્વેશન, વચ્ચે લેમડા ઘુસાડી દેવાનું, કમ્પેર વિથ 0. એટલે તમે એનું ઇક્વેશન આમ કરશો ને, એક્ઝામ્પલ નંબર 10, તમારે જે સમતલ જોઈએ છે ઇક્વેશન ઓફ પ્લેન, રાઈટ, ફાઇન્ડ ધ ઇક્વેશન ઓફ પ્લેન, એ શું થઈ જશે એ ખાલી તમને લખી દો. તો ઇક્વેશન ઓફ પ્લેન, પહેલા સમતલનું ઇક્વેશન x + y + z - 1 અને પ્લસ લેમડા ઇન્ટુ સેકન્ડ પ્લેન, એટલે એને તમે લખશો 2x + 3y + 4z - 5 એન્ડ ઇઝ 0. આવું થઈ જશે, બરાબર છે. અને હવે તમને કીધું છે એ પાછું બીજાને પરપેન્ડિક્યુલર છે. ટુ પ્લેન્સ આર પરપેન્ડિક્યુલર, તો નોર્મલના ડોટ પ્રોડક્ટ 0 કમ્પેર કરો, લેમડા મળી જાય. એટલે તમારું કામ ઈઝી, લેમડા મૂકી દો, તમારો ક્વેશ્ચન બની ગયો. એના પછી છે ટુ બોલ્સ આર ડ્રોન એટ રેન્ડમ વિથ રિપ્લેસમેન્ટ ફ્રોમ અ બોક્સ કન્ટેનિંગ 10 બ્લેક એન્ડ 8 રેડ બોલ્સ. ક્વેશ્ચન 11 જુઓ. 10 black and 8 red balls are there. Let's see. તો ટોટલ 10 બોલ છે. 10 black, black 10 બોલ છે અને 8 red balls. Find the proof that one of them is black and other is red. One of them is black and other is red. એનો મીનિંગ એવું થયું, first is black and second is red. Or means addition. First is red and second is black. એવું તમે કરીશું એટલે 2 ટાઈમ્સ થઈ જશે. 2 ટાઈમ્સ 10c1 into 8c1, કામ પૂરું. નેક્સ્ટ વન, ઇફ અ ફેર કોઈન ઇઝ, તમને ફટાફટ જોઈને ખબર પડી જવી જોઈએ. ફેર કોઈન ઇઝ ટોસ્ડ 10 ટાઈમ્સ, n = 10, બર્નૂલી ટ્રાયલ, n = 10, કામ થઈ ગયું પૂરું. ક્વેશ્ચન નંબર 12 માં n = 10 લઈ લો અને ફાઇન્ડ ધ પ્રૂફ ધેટ ઓફ એક્ઝેક્ટલી 6 હેડ્સ અપિયર. તો હેડ આવે એને હું સફળતા એટલે કે સક્સેસ કહી દઉં. then probability of success is half, probability of failure is also half. So find the probability that of exactly 6 heads appear. તો 10c6, 6 head appear, 1/2⁶ and 1/2⁻10 - 6 is the probability of getting success exactly 6. So x = 6 is this. આને આમ લખાય. સોલ્વ કરી નાખો, તમારું કામ પૂરું. નેક્સ્ટ ક્વેશ્ચન. Okay, sorry. Now section B, all question containing 3 marks. Now you have to attempt any 6. તો ક્વેશ્ચન નંબર 13 જુઓ. સેક્શન બી માં આપણે પહોંચી ગયા છીએ 3 માર્ક્સના ક્વેશ્ચનમાં. f from n to r be a function defined as fx is 4x² + 12x + 15 so that f from n to s where s in the range of f is the inversible. એનો મતલબ એવો થયો કે તમારે ફંક્શન ઇન્વર્સિબલ છે એવું તમારે s ફાઇન્ડ આઉટ કરીને રેન્જ ગોતવા. અલ્ટિમેટલી તમારે આ વિધેયનો વિસ્તાર ગોતવાનો છે ભાઈ. આમ ફંક્શન છે n to r fx = 4x² + 12x + 15. હવે જો આની રેન્જ કેમ ગોતાય, આની રેન્જ આપણે સમજીએ. તો 4 પહેલા કોમન લઈ લ્યો, જેણે આ ક્વેશ્ચન અટેમ્પ્ટ કર્યો એના માટેની વાત છે. પ્લસ 3x, આવું થઈ ગયું. 4 તમે કોમન લઈ લ્યો ઇન્ટુ 3x, કાંઈ બીજું ના કરો. આ 15 ભલે અલગ રહીએ. હું અહીંયા પરફેક્ટ સ્ક્વેર અરેન્જ કરીશ, બીજું કંઈ નહીં કરું. તો અહીંયા પરફેક્ટ સ્ક્વેર અરેન્જ કરું તો શું થાય જુઓ. x² + 3x પ્લસ મારે શું કરવું પડે, લાસ્ટ ટર્મ એડ કરવું પડે. લાસ્ટ ટર્મ ઇઝ મિડ ટર્મ સ્ક્વેર અપોન 4 ટાઈમ ફર્સ્ટ ટર્મ. એટલે આ ટર્મ મેં એડ કર્યું તો મારે પાછું રિમૂવ પણ કરવું જ પડે. અને પ્લસ 15 તો છે જ. હવે આ શું થઈ ગયું, આ થઈ ગયું 4 × x + 3/2 અને માઇનસ આ 9, 4 કટ કરી નાખો, પ્લસ 15 એટલે આ થઈ ગયું 4 × x + 3/2 અને પ્લસ 6. તો મને ખબર પડી ગઈ કે આ તો પોઝિટિવ જ હોય, એટલે આ ગ્રેટર ઓર ઇક્વલ ટુ 0 હોય. જો આવી રીતે તમારે ચેક કરવું પડે અને એમાં 6 એડ કરી નાખો. So when we add 6 on both sides, so this is the value of function fx is lies between 6 to infinite. So that this is the range of the function. તો તમને રેન્જ મળી ગઈ, s ની જગ્યાએ મૂકી દો તો ઇન્વર્સ હવે એક્ઝિસ્ટ છે. બસ ઇન્વર્સ માટે
તો તમને ખબર છે fx ઇક્વલ્સ ટુ y ધારી લો, આમાંથી જ મળી જશે ભાઈ fx ઇક્વલ્સ ટુ y ધારી લો એટલે આ થઈ ગયું ને. હવે x મેળવવા માટે શું કરશો, આ 6 અહીંયા જાય, y માઇનસ 6 4 into x plus 3 by 2 whole square, વર્ગમૂળ કાઢી નાખો, applying square root and find the value of x from it, so you get it easily, right? તો એ રીતે ઇન્વર્સિબલ ફંક્શન મળી જશે. નેક્સ્ટ વન, તો ટેક્સ્ટ બુક નો સમ છે, મને લાગે કરાવવાની જરૂર નથી. ક્વેશ્ચન 14 એ કાંઈ ડિફરન્ટ છે નહીં, સિમેટ્રિક અને સ્ક્યુ આવી તો આખી એક્સરસાઇઝ તમે સોલ્વ કરી છે. એવો જ ક્વેશ્ચન નંબર 15 છે. હું તમને મેટ્રાઇસિસના એટલા નથી કરાવતો, એ મોસ્ટલી ટેક્સ્ટ બુકના છે. ઓબ્ટેઇન ધ ઇન્વર્સ, ઇન્વર્સ માટે તમને ખબર છે ને, એડજોઇન્ટ એ અપોન ડિટર્મિનેટ એ, એટલે તમને 14 અને 15 ક્વેશ્ચન એમાં કંઈ છે નહીં. ક્વેશ્ચન 16 ટેક્સ્ટ બુકનો જ ક્વેશ્ચન, એક્સરસાઇઝ 5. સો ક્વેશ્ચન નંબર 15 રિલેટેડ ટુ એક્સરસાઇઝ 5. જેણે ટેક્સ્ટ બુક કરેલી છે એના માટે મને નથી લાગતું કાંઈ ડાઉટ હોય. એ પણ એમાં એક જ ખાલી ધ્યાન રાખવાનું છે, d2y by dx2 તમે જોતા હોય એટલે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું પડશે ભાઈ, cos t plus t sin t and y equals to a into bracket sin t minus t cos. હવે જો અહીંયા સ્ટુડન્ટ્સ ભૂલ ક્યાં કરે, આ સ્ટર્મમાં ક્યારેય ભૂલ થતી જ નથી. આ તો બધા ઇઝીલી ફાઇન્ડ આઉટ કરી જ લે છે આમ, બરાબર છે. અને આનો આન્સર છે ને ટી ના ફોર્મમાં આવશે. હવે તમારે એકચ્યુઅલી આ કરવાનું હતું, d2y by dx2 સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ ઇઝ એકચ્યુઅલી d dx of dy by dx. હવે થાય શું એ તમને કહું, તમે ડેરિવેટિવ આનું કરશો તો અહીંયા તો ફંક્શન ઓફ ટી હશે, સમજાય છે ને, અહીંયા ટી ના ટર્મ હશે. તો તમે ડેરિવેટિવ કેમ કરશો, ડેરિવેટિવ તમારે આમ કરવું પડશે, f ડેશ ટી અને ટી નું પાછું ડેરિવેટિવ dt by dx. આ ભૂલી જશો તો નહીં થાય. It means this term is very important. If you forget to write this dt by dx, then you do not get the proper answer here, because dt by dx you get by applying reciprocal of dx by dt, because first we find dx by dt to calculate dy by dx, and applying reciprocal of it and multiply here, and you get the proper result, right? So it's important. Next question, question 17. Question 17 is find the equation of the normal to the curve y is x cube plus 2x plus 6 which are parallel to the line. અચ્છા, નોર્મલ કોઈને પેરેલલ હોય તો જુઓ, તમને ખાલી ફિગર બતાવી દઉં. તમારે આ રીતે કરો ને તો બહુ ઈઝી થાય અને માર્ક્સ ઇઝીલી મળે. આ કર્વ, આ થઈ ગયો ટેન્જન્ટ, ધીસ ઇઝ ધ નોર્મલ. સી, આ તમારો નોર્મલ છે. નાઉ ઇટ ઇઝ ગિવન ધેટ નોર્મલ એટલે ગુજરાતીમાં બોલું તો આ અભિલંબ છે. તો તમને એવું કીધું છે કે એક કર્વનો જે નોર્મલ છે ને એ પેરેલલ ટુ ધ લાઇન છે, એક લાઇનને પેરેલલ છે. આ લાઇન આ ટેક્સ્ટ બુકનો જ સમ છે એટલે હું આગળ બહુ ડિસ્કસ નથી કરતો. હવે તમારે કરવાનું શું એટલું કહી દઉં. કર્વના ઇક્વેશનનો સ્લોપ ફાઇન્ડ આઉટ કરો એટલે ટેન્જન્ટનો સ્લોપ મળી જાય. એનો રેસિપ્રોકલ ને ઓપોઝિટ એટલે વિરોધી ને વ્યસ્ત હોય, તમને ખ્યાલ હશે. આ છે x ક્યુબ પ્લસ 2x પ્લસ c. તમારે શરૂઆત કેમ કરાય ક્વેશ્ચનની, તો સ્લોપ ઓફ ટેન્જન્ટ, સ્લોપ ઓફ ટેન્જન્ટ ગુજરાતીમાં લખાય સ્પર્શકનો ઢાળ, તો એ dy by dx હોય, is dy by dx. એટલે આનું તમે ડેરિવેટિવ કરી નાખો તો 3x સ્ક્વેર પ્લસ 2 થઈ જાય. એ સ્પર્શકનો ઢાળ. આપણે જોઈએ સ્લોપ ઓફ નોર્મલ, આપણે જોઈએ છે સ્લોપ ઓફ નોર્મલ. તો સ્લોપ ઓફ નોર્મલ હોય ને આનો વિરોધી ને વ્યસ્ત, એને હું m ડેશ જનરલી કહેતા હોય, તો એ થઈ જાય -1 upon 3x સ્ક્વેર પ્લસ 2. આને ઇક્વેશન 1 કહી દે. આ તમને આનો સીધો સ્લોપ મળી ગયો. હવે આને પેરેલલ છે તો આ લાઈનનો સ્લોપ તો ખબર જ છે, તો વિચ ઇઝ પેરેલલ ટુ, જે સમાંતર છે. કોને સમાન, આ મેથડથી લખવું જોઈએ તમારે. વિચ ઇઝ પેરેલલ ટુ x પ્લસ 14y પ્લસ 4 ઇઝ 0. આનો સ્લોપ શું થાય, this slope is also m dash is -1 by 14. બસ, હવે કાંઈ નથી કરવાનું. હવે હું નથી, હવે તમને ખ્યાલ છે. આ બેને કમ્પેર કરો એટલે 3x સ્ક્વેર પ્લસ 2 is 14, 3x સ્ક્વેર is 12, 3x સ્ક્વેર is 12, so x સ્ક્વેર is 4, x is plus or minus 2. x is plus or minus 2, આગળ y મળી જાય અને પછી ઇક્વેશન ઓફ નોર્મલ મળી જાય. સો ઇઝ ઓલ્સો વેરી ઇઝી. એના પછીનો ક્વેશ્ચન છે વેક્ટરનો, ક્વેશ્ચન નંબર 18. તો વેક્ટર રિલેટેડ જો ક્વેશ્ચન નંબર 18 માં ફાઇન્ડ ધ લેટ વેક્ટર a b and c આર ગિવન. તો એમાં તો કંઈ કરવાનું નથી. ફાઇન્ડ અ વેક્ટર d which is perpendicular to both.
A and B, both A and B એટલે શું થયું તમને ખબર પડી ને, D dot A is 0, D dot B is 0, બે ઇક્વેશન બની જશે. ત્રીજું ઇક્વેશન એ લોકોએ ગિવન છે, C dot D is 50. સોલ્વ કરી નાખો તો તમને બધા રમકડા મળી જશે, રાઈટ. નેક્સ્ટ વન, ફાઇન્ડ ધ કોઓર્ડિનેટ્સ ઓફ ધ પોઈન્ટ. આ બી ક્વેશ્ચન તો ટેક્સ્ટ બુકમાં જ છે. ફાઇન્ડ ધ કોઓર્ડિનેટ્સ ઓફ ધ પોઈન્ટ વેર ધ લાઇન થ્રુ ધીસ ટુ પોઈન્ટ ક્રોસીસ ધ પ્લેન. તો આ પણ ઇઝી થઈ ગયું ભાઈ. ક્રોસીસ ધ પ્લેન એટલે બેમાંથી પાસ થતી લાઇન સીધી એને ક્રોસ કરે, નોર્મલ મળી જાય, ડિરેક્શન મળી જાય. 2 પોઈન્ટ છે તો ડિરેક્શન નોર્મલ, ઇક્વેશન સિમ્પલ. પણ મને લાગે એમ છતાંય તમે મોસ્ટલી ડિટર્મિનેન્ટ ને મેટ્રાઇસિસનું, અચ્છા 20, ક્વેશ્ચન નંબર 20 એ તો વધારે ઇઝી છે. તો સોલ્વ ધ ફોલોઈંગ પ્રોબ્લેમ ગ્રાફિકલી, મિનિમાઇઝ ધ ફંક્શન. આ તો આઈ થિંક તમે કેટલી બધી વખત કર્યું હોય. z ઇક્વલ્સ ટુ 3x પ્લસ 9y સબ્જેક્ટ ટુ, એટલે કે આની મર્યાદાઓ છે. તો આની મર્યાદાઓ કઈ કઈ છે? x પ્લસ 3y લેસ ધેન ઓર ઇક્વલ ટુ 60, x પ્લસ y ગ્રેટર ઓર ઇક્વલ ટુ 10, x is less than or equal to y, x greater or equal to 0, y greater or equal to 0. એટલે આની અંદર ત્રણ વસ્તુ થઈ. 3 lines are there, x plus 3y 60, x plus y 10 અને x minus y is 0. હવે આના પોઈન્ટ્સ ફાઇન્ડ આઉટ કરો તમે જે મેથડથી કરતા હોય એમ. x y, x 0 તો y 20, y 0 તો x 60. હવે તમે આને ગ્રાફિકલી રિપ્રેઝેન્ટ કરો, x0 y10, y0 x10. આમાં આપણે એવું કરીએ 0 0 10 10 આવું રાખી દઈએ. અને હવે નંબર ગ્રાફિકલી x એક્સિસ ને y એક્સિસ ડ્રો કરી નાખો, 10 10 ના ગેપ લઈ લો, તમને કોર્નર પોઈન્ટ મળી જશે, રાઈટ. હું કરતો નથી, બહુ ઇઝી છે. એના પછીનો ક્વેશ્ચન છે એ પૂર્ણ સંભાવના પ્રમેય છે, ટોટલ પ્રોબેબિલિટી થિયરમ. આ તો ક્રોસમાં સીધા 3 3 કરી જ નાખવાના હોય. આ તો તમે કર્યા છે, આખી એક્સરસાઇઝ આની સોલ્વ કરેલી છે. અને આ ટેક્સ્ટ બુકનો જ પ્રશ્ન છે, એટલે આમાં મને નથી લાગતું કાંઈ ક્વેશ્ચન આવતો હોય. જેને ટેક્સ્ટ બુક કરેલી છે એના માટે આઈ થિંક એક્સરસાઇઝનો ક્વેશ્ચન છે. તો ક્વેશ્ચન 21 એ બી ટેક્સ્ટ બુક, સેક્શન સી 4 માર્ક ક્વેશ્ચન. હવે એમાં ફર્સ્ટ ક્વેશ્ચન એ થોડોક લેન્ધી થાય એવો છે. જુઓ ક્વેશ્ચન નંબર 22, વન મેટ્રિક્સ ઇઝ ગિવન. પ્રૂવ કરવાનું છે a ક્યુબ માઇનસ 6a સ્ક્વેર પછી પ્લસ 7a એન્ડ પ્લસ 2i ઇઝ 0. તો આ થોડીક લાંબી કસરત થઈ જાય. a ક્યુબ માટે a સ્ક્વેર ઇન્ટુ a કરવું પડે, તો એ તમારે થોડીક લાંબી કસરત થશે. એટલે ક્વેશ્ચન 22 એ પણ ટેક્સ્ટ બુકનો છે, પણ થોડીક કેલ્ક્યુલેશન વાળો ક્વેશ્ચન છે. પણ જો તમે મેટ્રાઇસિસ પ્રિપેર કર્યું હોય તો આ ક્વેશ્ચન સોલ્વ કરી નખાય, એટલે 4 માર્ક સિક્યોર. એના પછી છે ક્વેશ્ચન નંબર 23, ડિટર્મિનેન્ટ નો છે. સો ધેટ ધ ડિટર્મિનેન્ટ ઇઝ ધીસ 1 પ્લસ a 1 1 1 1 પ્લસ b and 1 1 1 1 plus c and is equals to abc into bracket 1 plus 1 by a plus 1 by b plus 1 by c. આ ટાઈપનું છે, રાઈટ. તો તમે 1 પ્લસ એ ને કંઈક અઝ્યુમ કરી લ્યો, કા પછી આને ડિવાઈડ બાય એબીસી. ટેક્સ્ટ બુકના જ ક્વેશ્ચન છે ભાઈ. હું એક પણ એવો ક્વેશ્ચન કહેતો નથી જેમાં કંઈ અલગ આવતું હોય. તમે આ રો ને આમાંથી સબટ્રેક્ટ કરો, આ રો ને આમાંથી સબટ્રેક્ટ કરો, એબીસી વાળી કોલમ બની જશે. એબીસી વાળી કોલમ બની જાય તો એબીસી વડે જ ગુણીને ભાગી નાખો. અને તમે આ આઈ થિંક તમે ઇલ્યુસ્ટ્રેશન સોલ્વ કર્યા હશે જેને, ઉદાહરણો ટેક્સ્ટ બુકના, તો એમાં તમને આવું આ ક્વેશ્ચન મળી જશે. એટલે આ ઇલ્યુસ્ટ્રેશન ઉપર ડિપેન્ડ ક્વેશ્ચન છે, એમાં બી 4 માર્ક્સ ઇઝીલી થઈ જાય. ક્વેશ્ચન 24 જેને ડેરિવેટિવ કર્યું છે એના માટે, y ઇઝ tan ઇન્વર્સ x હોલ સ્ક્વેર. હવે તમારે કંઈક રિઝલ્ટ પ્રૂવ કરવાનું છે, તો હું તમને ફટાફટ x1 y1 એ dy બાય dx. તો જુઓ આવા ક્વેશ્ચનમાં શું કરે, આને ઇક્વેશન 1 આપી દેવાય. હવે આ રીતે ડિફરન્શિએટિંગ વિથ રિસ્પેક્ટ ટુ x, આનું આપણે સીધું ડેરિવેટિવ કરીએ તો શું થાય? આ થઈ ગયું y1, આનું ડેરિવેટિવ થાય 2 tan ઇન્વર્સ x, અને tan ઇન્વર્સ x નું ડેરિવેટિવ 1/1 પ્લસ x સ્ક્વેર થઈ જાય. આને સીધું આમ લઈ જાવ, સો 1 પ્લસ x સ્ક્વેર into y1 is equals to 2 tan inverse x. Say it as result number 2. Maybe the result is important to find the next term. Okay, again differentiating with respect to x. What we get? Let's see. Again differentiate with respect to x. So as per the product rule, we say that first term as it is derivative of second plus second term as it is derivative of first. As the rule.
here is 2 upon 1 plus x square. હું ડાયરેક્ટ લખી નાખું છું. આ ટર્મ આ સાઈડ વયું જાય 1 plus x square the whole square into y2 plus 2x y1 into 1 plus x square and is equals to 2. y1 ની વેલ્યુ માંથી સબસ્ટિટ્યુટ કરી દો. Yes, you get the answer. 2x into x square plus 1. You just put the value of y1 from there. આ સાઈડ તો 2 આવી ગયું. So you get it easily. Okay. 2x હા તો પ્રૂવ જ થઈ ગયું, માત્ર આટલું જ કરવાનું હતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 25. તો આ મને લાગે ઈઝી ક્વેશ્ચન હતો 4 માર્ક્સમાં. 25 પણ ઈઝી જ ક્વેશ્ચન છે, તમે કર્યો છે ને ભાઈ ટેક્સ્ટ બુક ની અંદર. સો ધેટ ધ હાઇટ ઓફ ધ સિલિન્ડર ઓફ મેક્સિમમ which is inscribed in a sphere. તો સ્ફિયર ની અંદર એક સરસ મજાનો કોન ઇન્સ્ક્રાઇબ્ડ છે, સોરી સિલિન્ડર ઇન્સ્ક્રાઇબ્ડ છે. One cylinder is inscribed in a sphere like this. This is the cylinder inscribed in a sphere. If you draw it, then it's a very interesting thing when we decided that which are given variable. આમાં ચલ કયા છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય, તમને તમારા ટીચરે કીધું હશે. Here is the center. Now what is given that sphere of radius r, એટલે આની રેડિયસ કેપિટલ r છે. તમારે આની મેક્સિમમ હાઇટ કાઉન્ટ કરવાની છે. તો આ ટેક્સ્ટ બુક નો જે સમ છે રાઈટ, આની હાઇટ કેમ ડિસાઇડ થશે? તો આ હાઇટ h/2 થઈ જ ગઈ, આને આપણે સ્મોલ r કહી દઈએ એટલે કામ થઈ ગયું પૂરું. હવે તમે જે મેથડથી કરતા હોય એનું વોલ્યુમનું ફંક્શન બની જશે. આઈ થિંક તમારે પ્રૂવ એવું કરવાનું છે, યસ ફાઇન્ડ ઇટ્સ મેક્સિમમ વોલ્યુમ. તો એ બી થઈ જવું જોઈએ બરાબર, ફંક્શન બનાવીને થઈ જાય. ક્વેશ્ચન નંબર 13, sorry not 13, 26. I'm sorry, here is 24. Sorry, આ 25 છે, આ 26 છે. Integration over 5x plus 3 upon under root x square plus 4x plus 10. આમ છે x square plus 4x plus 10 and dx. તો આને કેમ તમે સોલ્વ કરશો? તો આ બે મેથડથી, એક ડાયરેક્ટ ફોર્મ્યુલાથી, અધરવાઇઝ આનું ડેરિવેટિવ સીધું સેટ કરતા આવડે તોય થાય. પણ તમારી પાસે જેન્યુઇન મેથડ છે, તમે આવું કરશો ને 5x plus 3 is m d dx of x square plus 4x plus 10 and plus n. Then find m and n easily. મેથડ તો કંઈક આમ છે. So 5x plus 3, here is what? m into this derivative is 2x plus 4 and plus n. So 5x plus 3 is 2mx plus 4m plus n. So now compare the coefficient of x and constant. So by comparing coefficient, we get 5 is 2m and 3 is 4m plus n. આ હું તમને ખાલી mn ની વેલ્યુ કેલ્ક્યુલેટ કરી દો, બાકી તો ઇન્ટિગ્રેશન છે. m is 5/2, 5/2 we put here, then 4 into 5/2 plus n. So 3 is 4 5s are 20/2 is 10 plus n. What is n? n is -7. એ વેલ્યુ તમે અહીંયા મૂકી દો એટલે આ ઇન્ટિગ્રલ કંઈક આવું થઈ જશે. ઇન્ટિગ્રેશન ઓફ 5x plus 3 is m મતલબ 5/2 and this derivative of x square plus 4x plus 10 આવું થઈ ગયું, અને -7 this અહીંયા મૂકી દીધું અને ન્યુમરેટરમાં આવી ગયું અપોન અંડર રૂટ this x square plus 4x plus 10 અને dx આવું થશે. અચ્છા, હવે આ ન્યુમરેટર ને ડિનોમિનેટર ને સ્પ્લિટ કરી નાખીએ, મતલબ વી જસ્ટ રાઇટ સેપરેટલી બોથ ટર્મ 5/2. આ તો યાદ છે ને, આ ડિનોમિનેટરમાં લઈ જાવ એટલે આ પાવર થઈ ગઈ x square plus 4x plus 10 ની -half ઇન્ટુ ડેરિવેટિવ ઓફ ધ સેમ ટર્મ. આપણે સેટ કર્યું રાઈટ, અને બાકીનો કાર્યક્રમ હવે તમને ખબર છે. માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ 7 અપોન, અહીંયા પરફેક્ટ સ્ક્વેર અરેન્જ કરવાનો. તો આ રીતે બે ટર્મમાં મેં એને સ્પ્લિટિંગ કરી નાખ્યું. હવે તો આગળ ઈઝી છે, આની પાવર હાફ અપોન હાફ અહીંયા થઈ જશે. પરફેક્ટ સ્ક્વેર અરેન્જ કરો એટલે ફોર્મ્યુલાના ટર્મમાં સેટ થઈ જશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન એન્ડ ધ લાસ્ટ ક્વેશ્ચન ઓફ યોર પેપર ઓલ્સો. Question number 27. Find the particular solution of the differential equation
x cube plus x square plus x plus 1 into dy by dx is equals to 2x square plus x. આવું આપ્યું છે. Where y equals to 1 when x equals to 0. આવું તમને કીધું છે. When x is equals to 0. તો આમ તો dy by dx is 2x square plus x. ડાયરેક્ટ તમે આમ કરી શકો. dy by dx is 2x square plus x upon x cube plus x square plus x plus 1. આવું થઈ જશે. હવે ડિનોમિનેટર છે ને ફેક્ટરાઇઝ કરવાનો છે. x cube plus x square plus x plus 1. એટલે આને તમે ઇન્ટિગ્રેટ પાર્શિયલ ફ્રેક્શન સમજીને જો દાખલો કરશો તો આ x સ્ક્વેર એટલે x સ્ક્વેર કોમન x plus 1 તમે ટૂંકમાં આને આ ટર્મમાં લખશો 2x સ્ક્વેર plus x. થોડાક ટર્મ તમને રિપ્રેઝન્ટ કરી દઉં. x સ્ક્વેર into x plus 1 plus 1 into x plus 1. અને આમ લખશું આ થઈ ગયું 2x સ્ક્વેર plus x upon x plus 1 and x square plus 1. આ થઈ ગયું dy by dx. આવું થઈ જશે. અચ્છા dx ને હવે હું સામે જ લઈ જાઉં એટલે આ સીધું dy અને આ સાઈડ dx. હવે ઇન્ટિગ્રેશન કરવાનું છે. સો ઇન્ટિગ્રેશન ઓફ 1 dy આ સાઈડ પાર્શિયલ ફ્રેક્શન ચાલશે રાઈટ. x plus 1 અને x square plus 1 dx. જેણે પાર્શિયલ ફ્રેક્શન કરેલું છે એને આ સમ સોલ્વ કર્યો હશે. આગળ આમ થશે 2x square plus x upon x plus 1 and x square plus 1. તો આને બે પાર્ટમાં ડિવાઈડ કરી નાખીએ. a upon x plus 1 ને આઈ થિંક તમને ખ્યાલ આવી ગયો છે. આ થઈ જશે bx plus c upon x square plus 1. નાઉ ફાઇન્ડ a and b, a b c anyhow. તો તમને ખબર છે આગળ શું કરવાનું. આ થઈ ગયું 2x square plus x. આ થઈ ગયું a into x square plus 1 plus bx plus 1 into x plus 1. There are two different methods. Put x is minus 1 and find. Otherwise compare the coefficient. તમે એ પણ શીખ્યા હોય તો આમ થઈ જશે 2x square plus x ax square plus a plus bx square plus bx plus sorry here is c cx and plus c. તો તમે આને પાછું આમ લખશો a plus b into x square plus b plus c into x and plus a plus c. આવું થશે. આ બાજુ થઈ ગયું 2x square plus x plus 0. હવે કમ્પેર કરવું પડે બાય કમ્પેરિંગ what we get. a plus b is 2, b plus c is 1 and a plus c is 0. તો a plus c is 0 એટલે c equals to minus a થાય. c equals to minus a થાય એટલે અહીંયા તમે લખી શકો b minus a is 1 અને આ બેને સોલ્વ કરો એટલે abc બધા મળી જાય. પછી કાંઈ છે નહીં. આનું ઇન્ટિગ્રેશન આનું તો સીધું log મોડ્યુલસ. આનું tan ઇન્વર્સ ના ફોર્મમાં આવશે એક પાર્ટમાં. સોરી c અપોન ના એક પાર્ટમાં આનું ડેરિવેટિવ સેટ થઈ જશે અને છેલ્લે પર્ટિક્યુલર સોલ્યુશન સુધી જવાનું. એટલે આ this example is a very lengthy in the term. So next after that you have to find out proper 3 different integral and then that we will get only general solution. After that by given condition we will find particular solution easily. તો આ પેપર હતું એઝ પર માય હું તમને કહું તો આ પેપરમાં સ્પીડ રાખી હોય એમસીક્યુમાં તો લગભગ કંઈ પ્રોબ્લેમ આવે એવું છે. તો મિત્રો આ સાથે આ પેપર પ્રેઝન્ટેશન અહીંયા પૂરું થાય છે. નેક્સ્ટ ટાઈમ આપણે પાછા મળીએ ત્યારે ગુજકેટ અને જેઈ આ બંને માટે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, થેન્ક યુ.